वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवम् सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त नमोऽस्तुते तप्त काञ्चन गौरंगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यदेशतारिणि जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण सर्वांने सादर प्रणाम। हरे कृष्ण दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने, श्रीला प्रभुपाद की जय, श्री राधा गोविंद प्रणाम। આજે આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો ચોથો અધ્યાય, જેનું નામ છે જ્ઞાન યોગ. ગઈકાલે આપણે ત્રીજો અધ્યાય કવર કરેલો, કર્મયોગ કમ્પ્લીટ કરેલો, અને હવે આપણે આગળ વધીએ ચોથા અધ્યાયમાં. આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પહેલા કહે છે, આ અધ્યાય અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો. જે બધાને પોતપોતાને મ્યુટ રાખવા વિનંતી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ શશી માતાજી, સૌના માતાજી, દંડવત પ્રણામ. તો ભગવાન પહેલા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ, એટલે કે ભગવાન હવે જે જ્ઞાન આપવા જઈ રહ્યા છે એને ભગવાન અવિનાશી શબ્દ આપીને વર્ણવે છે. અવિનાશી એટલા માટે કારણ કે આ જે આધ્યાત્મિક જ્ઞાન છે અથવા જે દિવ્ય જ્ઞાન જે છે, આપણું જ્યારે શરીર નાશ પામે છે ત્યારે આપણી આત્માએ જે આ જ્ઞાન ગ્રહણ કરેલું હોય છે એ એની પોતાની સાથે કેરી કરે છે. એ આપણે કહી શકીએ કે નાશ પામતું નથી. અને આધ્યાત્મિક જ્ઞાન છે એ જ આપણનું કલ્યાણ અથવા આપણને ઉચ્ચતર લોકમાં લઈ જાય છે. એટલા માટે ભગવાન આને અવિનાશી કહે છે. અને યોગ એટલે કેવી, એ ભગવાન સાથે જોડાયેલું છે અથવા તો આપણને આપણું કલ્યાણકારી છે, આત્માના કલ્યાણકારી સાથે છે, અને આપણી આત્માને ભગવાનનું સાથે મિલાપ કરાવે છે. એટલા માટે યોગ શબ્દ એટલે કે એ જે આધ્યાત્મિક અને દિવ્ય જ્ઞાન જે છે એ ભગવાન સાથે આપણને જોડવાની પ્રક્રિયામાં આપણને મદદરૂપ થાય છે. એટલે એને અવિનાશી યોગ કહેવામાં આવે છે. અને વિજ્ઞાનનો ઉપદેશ એટલે કે વિજ્ઞાન એટલે કે શું છે, કોઈ પણ જ્ઞાનને આપણે વિશેષ રૂપે જાણીએ એટલે કે વિજ્ઞાન. જેમ કે આપણે સાયન્સ સબ્જેક્ટ લીધેલો હોય તે આપણે ક્લાસમાં થિયોરિટિકલ સમજીએ, પછી આપણે લેબોરેટરીમાં જઈને એક્સપેરિમેન્ટ ને બધું કરીએ,
તો આ જે અવિનાશી જ્ઞાન છે અથવા આ જે આધ્યાત્મિક જ્ઞાન છે, દિવ્ય જ્ઞાન છે, એને ભગવાન વિશેષ રૂપે એટલે કે વિજ્ઞાન તરીકે શું કામે વર્ણવે છે? કારણ કે આ જ જ્ઞાન જે છે આપણને આપણા જીવનનો ઉદ્દેશ બતાવે છે અને આપણા જીવનનું લક્ષ્ય બતાવે છે અને આપણને આત્મ સાક્ષાત્કાર લેવલ સુધી આપણને પહોંચાડે છે. એટલા માટે આ જ્ઞાનને આપણે વિજ્ઞાન પણ કહી શકીએ. અને એવી રીતે ભગવાન કહે છે કે અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવાસ્વનને આપ્યો. સૂર્યનારાયણ એટલે કે એમનું બીજું નામ છે વિવસ્વાન, એટલે કે સૌ પ્રથમ પહેલા ભગવાને આ દિવ્ય જ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાન ભગવાન સૂર્યદેવને આપેલું. અને વિવાસ્વને માનવોના પિતા એટલે કે પ્રીજેનિટર ઓફ ધ હ્યુમન કાઇન્ડ, જેમ આપણે અત્યારે અલગ અલગ 14 મનુઓ છે અને આપણે વૈવસ્વત મનુમાં આપણે જીવીએ છીએ, એ મનુને આપ્યું. અને પછી મનુએ વળી આ ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો. ઈક્ષ્વાકુ નામના રાજા હતા અને ક્યાં વંશમાં રાજા થઈ ગયા? કોઈ કહેશે મને? ઈક્ષ્વાકુ નામના રાજા ક્યાં વંશમાં થઈ ગયા? બહુ પોપ્યુલર વંશ, સૂર્યવંશ, રઘુવંશ. સૂર્યવંશમાં, રઘુવંશી, એટલે કે જેમાં જ આપણે ભગવાન રામ પ્રાગટ્ય થયા હતા એના જ આપણે પૂર્વજોમાં અને ઈ જ વંશમાં ઈક્ષ્વાકુ નામના રાજા થયેલા હતા. સોરી. હવે આગળ વધતા ભગવાન આપણને બીજા શ્લોકમાં કહે છે, એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન એટલે કે ઉચ્ચતમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓ એ જ રીતે જાણ્યું. એટલે કે જેમ ભગવાને આપણને એક સિક્વન્સ બતાવીને, ભગવાને પહેલા વિવાસોને આપ્યું, વિવાસોને મનુને આપ્યું, મનુએ ઈક્ષ્વાકુને આપ્યું. તો આને ભગવાન એક આપણને ગુરુ શિષ્ય પરંપરા તરીકે બતાવે છે કે આ જે અવિનાશી યોગ છે અથવા આ જે આધ્યાત્મિક અને દિવ્ય જ્ઞાન છે, આપણે ગુરુ શિષ્ય પરંપરામાં જ આપણે પ્રાપ્ત કરવું જોઈએ. ગુરુ શિષ્ય પરંપરા પ્રાપ્ત એના વગર જો આપણે પ્રાપ્ત કરવાની કોશિશ કરીએ, આજે જેમ કે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, ભગવદ્ ગીતા તો ઘણા બધા પાસે લોકો ઉપલબ્ધ હોય છે. આપણામાંથી ઘણા લોકો ભગવદ્ ગીતા વાંચેલી બી હશે અને 1 વારની, 2 વારની, 3 વારની, પણ એના કરતાં પણ વધારે વાર વાંચેલી હશે. તેમ છતાં પણ આપણે જાણીએ છીએ કે ઘણી વાર એમ લોકો કહે છે કે ભાઈ મેં તો 4-5 વાર વાંચી પણ મને કઈ સમજાણું નહીં, પછી મેં મૂકી દીધી. એટલે કે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે આપણે ગુરુ શિષ્ય પરંપરામાં જો આપણે પ્રાપ્ત કરીએ તો જ એના અંદર જે બધા રહસ્યો છે એ આપણને સમજાય. અને એના આપણે ભગવાનની જ્યારે શરણાગતિ લઈએ અને ભક્ત બનીને આપણે વાંચવાની કોશિશ કરીએ, સમજવાની કોશિશ કરીએ અને ગુરુ પાસેથી માર્ગદર્શન મેળવવાની આપણે કોશિશ કરીએ, તો જ આપણે એને સાચી રીતે સમજી શકીએ, જાણી શકીએ અને આપણા જીવનમાં ઉતારી શકીએ. અધરવાઇઝ આપણે કોઈ એને નોવેલ તરીકે, કોઈ ઐતિહાસિક પુસ્તક તરીકે અથવા તો કોઈ સ્ટોરી બુક તરીકે અથવા તો એમ લાગે આપણને કે ભાઈ આમાં યુદ્ધ ભૂમિનું બધું વર્ણન ને બધું કરેલું હશે, કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિ ઉપર ભગવાને આ ગીતા કીધેલી હતી. એટલે કે આવા ભાવથી જો આપણે ભગવદ્ ગીતાને પ્રાપ્ત કરવાનું કોશિશ કરીએ, એમાં રહેલા જ્ઞાનને પ્રાપ્ત કરવાનું કોશિશ કરીએ તો આપણને સમજાય નહીં. એટલે કે 2 કન્ડિશન આપણે સમજી શકીએ. ગુરુ શિષ્ય પરંપરામાં આપણે સમજવાની કોશિશ કરવી જોઈએ અને ભગવાનના ભક્ત બનીને આપણે એ જ્ઞાનને સમજવાની કોશિશ કરવી જોઈએ, તો જ આપણને સમજાય. અને અહીંયા જેમ ભગવાન કહે છે એ જ રીતે રાજર્ષિઓ જાણ્યું. એટલે કે એ ટાઈમમાં જે બધા રાજાઓ ને બધા હતા એ આપણે કહી શકીએ કે જે ઋષિ મુનિઓ, સંત પુરુષો, સાધુ પુરુષો હોય, એ લોકોમાં જે બધા ગુણ રહેલા હતા, એ એક ક્ષત્રિય તરીકે, રાજા તરીકે પણ ઘણા બધા અંશે એ લોકોમાં પણ ગુણો રહેલા હતા. એટલા માટે એ લોકોને રાજા પ્લસ ઋષિ એટલે રાજર્ષિઓ તરીકે વર્ણવવામાં આવે છે. પરંતુ ભગવાન આપણને આગળ જણાવતા કહે છે કે કાળાંતરે એટલે કે સમયના અંતરે આ પરંપરા તૂટી ગઈ. કઈ પરંપરા તૂટી ગઈ? તો કે જે ગુરુ શિષ્ય પરંપરા હતી, જેના દ્વારા જ આ જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ એવો ભગવાન નિર્દેશ કરે છે, એ પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. એટલે કે એ જે જ્ઞાનની ઓરિજિનાલિટી હતી એ પછી આપણે સચવાયેલી ન રહી અથવા તેમાં કંઈક ને કંઈક ભેળસેળ અથવા મિક્સિંગ થાય છે. શું કામે થાય છે? કારણ કે જ્યારે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આ જ્ઞાન પ્રાપ્ત કરવાની આપણે કોશિશ ન કરીએ અને કંઈક બીજી રીતે આપણે જ્ઞાન પ્રાપ્ત કરવાની કોશિશ કરીએ, ત્યારે બધા લોકો શું પોતપોતાના એમાં કંઈક અર્થઘટન કરે. એને જે સમજાય એ સાચું માને, એને જે ન સમજાય એ કે ના ના આવું તો કઈ હોતું હશે, આ તો માનવામાં જ નથી આવતું, આ ખોટું લખ્યું છે, આ બરાબર નથી આપણે.
એટલે કે એ રીતે અર્થઘટન કરે. અને કોઈક ચીજ આપણે હોઈ શકીએ કે ભાઈ એને સાચી રીતે અર્થઘટન કરવાને બદલે કંઈક એની ભળતી જ રીતે પોતાનું અર્થઘટન કરે અને એવી રીતે પણ એનો પ્રચાર અથવા પ્રસાર કરે. એટલે કે કંઈક ને કંઈક આમાં મિક્સિંગ થાય, એડિશન ડિલિશન થાય, મોડિફિકેશન થાય, એડિટ થાય બધું. એટલા માટે ભગવાન કહે છે કે આની યથાર્થ રૂપમાં એટલે કે ઓરિજિનાલિટી જે હતી એ આસ્તે આસ્તે ખોવાયેલી જણાય છે, કારણ કે આ ગુરુ શિષ્ય પરંપરા તૂટી ગઈ કરવાના કારણે, પરંપરા તૂટવાના કારણે. તો આજે અહીંયા ભગવાન આપણને ગુરુ શિષ્ય પરંપરાનો જે નિર્દેશ કરે છે, તો આપણે પણ અત્યારે આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે લઈ રહ્યા છીએ એ પણ આપણે એક સરસ મજાની ગુરુ શિષ્ય પરંપરાને આપણે ફોલો કરીએ છીએ. અને મેં કીધું ને આપણે કે આ સાયન્ટિફિક અને સિસ્ટમેટિક અભ્યાસ તરીકે આપણે આમાં બધા આગળ વધીએ છીએ. તો જ આપણે આ ભગવદ્ ગીતાના જ્ઞાનને આપણે પ્રાપ્ત કરી શકીએ અને એમાં આપણે આગળ વધી શકીએ. તો આપણે કઈ ગુરુ શિષ્ય પરંપરાને ફોલો કરીએ છીએ થોડું ઘણું આપણે એ પણ જાણી લઈએ. અને એના સિવાયની બીજી કઈ શાસ્ત્રમાં પરંપરાઓનો નિર્દેશ કરવામાં આવેલો છે એના બાબત પણ આપણે થોડુંક જાણીએ. આપણા શાસ્ત્ર પ્રમાણે ટોટલ 4 પરંપરાનો નિર્દેશ કરવામાં આવેલો છે. સૌથી પહેલા આવે છે આપણે બ્રહ્મ પરંપરા, એટલે કે જે જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણે પહેલા બ્રહ્માજીને આપ્યું અને બ્રહ્માજીની પછી જે પરંપરાઓ શરૂ થઈ આપણે, અને એમાં મોટા આચાર્ય થઈ ગયા માધવાચાર્ય. અને પછી બીજી પરંપરા આવે છે શ્રી પરંપરા, એટલે કે ભાઈ લક્ષ્મી પરંપરા. આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ સૌપ્રથમ પહેલા લક્ષ્મી દેવીને હૃદયમાં પ્રગટ થઈને જ્ઞાન આપે છે અને એ પરંપરામાં મોટા આચાર્ય થઈ ગયા રામાનુજાચાર્ય. અને પછી ત્રીજી પરંપરા છે શિવ પરંપરા અથવા તો રુદ્ર પરંપરા, અને એ પરંપરા દ્વારા એમાં મોટા આચાર્ય થઈ ગયા વિષ્ણુ સ્વામી. આપણા લોકો ગુજરાતી લોકોમાં આપણે ઘણી ખરે અંશે આપણે જેમ આપણે કહીએ ને કે ભાઈ પુષ્ટિ માર્ગ આપણે બહુ જાણીતી છે અથવા બહુ વધારે પ્રચલિત છે. તો એ જે પુષ્ટિ માર્ગ જે છે એ આપણે આ શિવ પરંપરા અથવા તો રુદ્ર પરંપરામાં આવે છે. અને ચોથી પરંપરા જે છે કુમાર પરંપરા. આ 4 કુમારો જે હતા, સનક, સનાતન, સનંદન અને સનત કુમાર, એ બ્રહ્માજીના પુત્ર જ હતા. પણ એ લોકોએ સૃષ્ટિ વધારવામાં પોતાનું યોગદાન આપવાની ના પાડી હતી અને આજીવન બ્રહ્મચારી રહ્યા હતા. અને એ લોકોએ પોતાનો એક અલગ આપણે પંથ અથવા જે સ્થાપિત કરેલો છે એમાં મોટા આચાર્ય થઈ ગયા આપણે નિંબર્કાચાર્ય. તો આ રીતે 4 પરંપરા આપણા શાસ્ત્રમાં વર્ણવેલી છે. આના સિવાય બીજી કોઈ પરંપરા નથી. જો કોઈ આપણને કહે કે ભાઈ હું આ પરંપરામાંથી બિલોંગ કરું છું અને 4 પરંપરામાંથી એક હોય તો જ એ સાચી પરંપરા છે, અથવા તો એના પોતાના કોઈ મનગઢિત પરંપરા એને પોતે કરેલી હોઈ શકે. અને આપણી જે આ ઇસ્કોન પરંપરા કયો અથવા તો આપણે જે આ જે પરંપરાને જે ફોલો કરીએ છીએ એ પરંપરા આપણી બ્રહ્મ ગૌડીય વૈષ્ણવ પરંપરા તરીકે કહેવામાં આવે છે. અને આ બ્રહ્મા પરંપરામાં આપણે આવે છે. અને શ્રીલા પ્રભુપાદજી જે છે એ આપણે આ પરંપરામાં આપણે બિલોંગ કરે છે. અને આ પરંપરામાં જે મોટા મોટા આચાર્ય થઈ ગયા અને જે મોટા મોટા આચાર્ય થઈ ગયા એમાં એમનો 32મો ક્રમાંક આવે છે. તો ક્યાં ક્યાં મોટા આચાર્ય થઈ ગયા આ બ્રહ્મ ગૌડીય વૈષ્ણવ પરંપરામાં, અને શ્રીલા પ્રભુપાદજી કેવી રીતે એમાં 32મા ક્રમાંક આવે છે એની પણ આપણે થોડી ઝાંખી જોઈએ. તેના સંદર્ભમાં આપણે જે છે ભગવાન શ્રી કૃષ્ણે સૌથી પહેલા બ્રહ્માજીના હૃદયમાં પ્રગટ થઈને જ્ઞાન આપેલું. પછી આપણે નારદ મુનિ થયેલા આપણે, પછી આપણે વ્યાસ મુનિ, પછી માધવ, પછી પદ્મનાભા, નરહરિ, માધવા, અક્ષોદયા, જયતીર્થા, આ બધા આપણે મોટા મોટા આચાર્ય આ બ્રહ્મ માધવ ગૌડીય પરંપરા અથવા તો બ્રહ્મ માધવ વૈષ્ણવ પરંપરા આપણે કહી શકીએ. આ પરંપરામાં આપણે આવીએ છીએ. અને આ જે આપણે શ્રીલા પ્રભુપાદજી છે અને એના જે ઇમિડિયેટલી જો આપણે 5 ગુરુ તરીકે જોઈએ તો આપણે આ શ્રીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર, પછી આપણે બલદેવ જગન્નાથ બાબા, પછી આપણે એમના શિષ્ય ભક્તિ વિનોદ ઠાકુર અને એમના શિષ્ય ગૌરી કિશોરદાસ બાબા, અને પછી આપણે આ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર જે આપણે શ્રીલા પ્રભુપાદજીના ગુરુ હતા. અને એમના શિષ્ય તરીકે શ્રીલા પ્રભુપાદજીના સંદર્ભમાં આપણે 32મો ક્રમાંક આ પરંપરામાં રહેલો છે. આ બધા મોટા મોટા આચાર્ય થયેલા છે. અમે વચ્ચે પણ ઘણા બધા હોઈ શકે, પણ આ બધા 32ના સિક્વન્સમાં આપણે લઈએ છીએ કે જેના આપણે ઘણા વખત સુધી લોકોએ સારો એવો પ્રચાર અને પ્રસારમાં પોતાનું યોગદાન આપેલું હતું અને નામાંકિત બધા આચાર્યો આમાં થયેલા છે. તો આ રીતે આપણે ગુરુ શિષ્ય પરંપરાના સંદર્ભમાં સમજ્યા. અને આપણી જે ઇસ્કોન પરંપરા તો બ્રહ્મ માધવ ગૌડીય સંપ્રદાય જે છે એ આપણે બ્રહ્મ પરંપરામાં આવે છે એ આપણે સમજ્યા. હવે આપણે આગળ જોઈએ તો ભગવાન આના સંદર્ભમાં આગળ કહે છે કે તે જ આ પ્રાચીન યોગ, એટલે કે કયો યોગ, તો કે જે અવિનાશી જ્ઞાન જે છે અને અનડાયલ્યુટેડ અથવા તો જે ઓરિજિનલ રૂપમાં છે એ ભગવાન કહે છે કે તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને ફરીથી કહી રહ્યો છું. એટલે કે આ જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ત્યારે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર રિપીટ તરીકે ફરીથી બતાવે છે. આના સંદર્ભમાં આપણે સમજી શકીએ છીએ કે ભગવદ્ ગીતાનું જે ઉદ્ગમ સ્થાન છે આપણે
એ કેવળ અને કેવળ આપણે મહાભારતની યુદ્ધ ભૂમિ પર નહોતું થયેલું, પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન તો જે આપણે અવિનાશી જ્ઞાન અને ઘણા વખતથી આપણે ચાલેલું છે. તો જ્યારે મનુને આપેલું જ્ઞાન, તો એ મનુને આપણે કહી શકીએ જ્યારથી આપણે 14 મનુઓ શરૂ થયા એના સંદર્ભમાં લગભગ આપણે 20 લાખ વર્ષો પહેલા આ જ્ઞાન જે છે પૃથ્વી ઉપર આવેલું. જે પ્રમાણે કીધું ને કે મનુઓએ પછી ઈક્ષ્વાકુને એ બધા આપણે પૃથ્વી ઉપર બધા થયેલા આપણે, કારણ કે ઈક્ષ્વાકુ આપણે જાણ્યા રઘુવંશમાં અથવા તો સૂર્યવંશમાં થયેલા છે, જેમાં આપણે ભગવાન રામ પણ પ્રગટ થયેલા હતા. તો 20 લાખ વર્ષો પહેલા લગભગ ભગવદ્ ગીતા આ પૃથ્વી ઉપર આવેલી. અને એની પહેલા ભગવાને શું કીધું? સૌ પ્રથમ જ્ઞાન કોને? તો કે વિવાસવનને આપેલું. એટલે કે વિવાસન એટલે કે સૂર્ય ભગવાનને જ્ઞાન આપેલું. તો એની જો ગણતરી આપણે કેલ્ક્યુલેટ કરીએ તો લગભગ 12 કરોડ વર્ષ પહેલા ભગવાને આ સૌ પ્રથમ જ્ઞાન વિવાસવન અથવા સૂર્ય ભગવાનને આપેલું હતું. એટલે કે આ જે અવિનાશી જ્ઞાન છે, દિવ્ય જ્ઞાન છે, આધ્યાત્મિક જ્ઞાન છે, જે ભગવાન અત્યારે ફરીથી અર્જુનને જે બતાવી રહેલા હતા, એ ઓરિજિનલ અથવા તો યથાર્થ રૂપમાં ભગવાન આપણને એ જ્ઞાન અર્જુનના મારફત દ્વારા આપણી સમક્ષ પીરસે છે. બાકી આ જે જ્ઞાન જે છે ઘણું પુરાતન અથવા અનાદિ છે. અને કેટલું પુરાતન અને અનાદિ છે એ આપણે સમજ્યા કે 12 કરોડ વર્ષ પહેલા સૂર્ય ભગવાનને આપેલું હતું અને આ પૃથ્વી ઉપર આપણે લગભગ 20 લાખ વર્ષ પહેલા આવેલું. તો આ સમયની ગણતરી જે છે આપણે શેના ઉપરથી કેલ્ક્યુલેટ કરી? તો એના સંદર્ભમાં આપણે જોઈએ, ડેફિનેટલી આપણે શ્રીલા પ્રભુપાદજીને જે ભગવદ્ ગીતા છે જે છે યથાર્થ રૂપમાં આ બધું કેલ્ક્યુલેશન એમાં પણ આપણે સમજાયેલું છે. એટલે જ આપણે સ્ટાર્ટિંગમાં પહેલા ક્લાસમાં બધાને કીધેલું હતું કે બધા પોતપોતાની સાથે આ ભગવદ્ ગીતા સાથે રાખજો, કાગળ પેન પેન્સિલ રાખજો. ઘણી બધી ચીજો આપણે અંડરલાઈન કરવાની રહેશે, ઘણી બધી ચીજો આપણા પ્રશ્નો ઉદ્ભવશે. આ બધું આપણે લઈ શકીએ આપણે અને એકબીજાની સાથે કનેક્ટ કરીને આપણે જોડી શકીએ કે જેથી કરીને આપણા મનમાં કોઈ એવા કન્ફ્યુઝન અથવા ડાઉટ હોય તો સંપૂર્ણ રીતે આપણે એનો નિકાલ આપણે લાવી શકીએ. તો આના સંદર્ભમાં જેમ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે આપનો જન્મ અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે અને સૂર્યદેવ વિવાસવનનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે, એટલે મોડર્ન ટાઈમમાં. તો પછી હું કેવી રીતે સમજુ કે આ પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો? સેજ એક કોમન પ્રશ્ન છે આપણે, કારણ કે આગલા શ્લોકોમાં ભગવાન અર્જુનને કહે છે કે તું મારો મિત્ર છો, સખા છો. અને અત્યારે અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ બંને સામસામે ઉભેલા હતા. તો પછી ભગવાન શ્રી કૃષ્ણ જેમ કહે છે કે આ જ્ઞાન મેં સૌ પ્રથમ પહેલા વિવાસવનને આપ્યું, વિવાસવને મનુને આપ્યું, મનુએ ઈક્ષ્વાકુને આપ્યું, એ કેવી રીતે પોતે માની શકે? એટલે સેજે આવી રીતે વિનયપૂર્વક ભગવાનને પ્રશ્ન પૂછે છે. તેના સંદર્ભમાં પ્રશ્નના જવાબમાં ભગવાન આપણને જવાબ આપે છે 5મા શ્લોકમાં. શ્રી ભગવાન બોલ્યા, તારા અને મારા અનેક જન્મો થઈ ચૂક્યા છે. હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ તું તે બધાને યાદ રાખી શકતો નથી. અહીંયા ભગવાન અર્જુનને સમજાવવા માટે પોતાને એમ કહે છે કે તારા અને મારા અનેક જન્મો થઈ ચૂક્યા છે. પણ ભગવાન પછી આગલા શ્લોકમાં જ આપણને સ્પષ્ટીકરણ કરીને બતાવે છે કે પોતે અજન્મા છે આપણે. પણ અહીંયા અર્જુનની સમજણ માટે ભગવાન આવી રીતે બતાવે છે. આના સંદર્ભ આપણે જોઈએ જ્યારે આપણે બીજા અધ્યાયનો 12મો શ્લોક લીધેલો હતો કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે ને આત્મજ્ઞાન આપવાના શરૂઆત પહેલા, એવું નહોતું કે આ બધા રાજાઓ પહેલા નહોતા અને એવું નથી કે આ બધા પણ ભવિષ્યમાં નહીં હશે. ત્યારે આપણને થોડું ઘણું ઓછું સમજાય આપણને, પણ એના સંદર્ભમાં આપણે સમજી શકીએ છીએ કે ભગવાનને બધું યાદ રહે છે. ભગવાન ત્રિકાળ જ્ઞાની છે અને ભગવાનના અથવા તો જે બધા અલગ અલગ અવતારો છે, જે બધા અલગ અલગ શરીરો છે, આપણે આપણા લોકો માટે શરીર કહેવાય અને ભગવાન માટે અવતાર કહેવાય આપણે. કારણ કે ભગવાનનું જે દેહ જે છે દિવ્ય દેહ છે, જે ભગવાન આપણને આ જ અધ્યાયમાં સમજાવશે. પણ આપણા જે આત્મા જે છે અલગ અલગ શરીરોમાંથી પસાર થાય છે અને જે પ્રમાણે આપણે અલગ અલગ યોનિઓમાં પ્રવેશીએ છીએ અથવા તો આપણો જે જન્મ થાય છે. તો એના સંદર્ભમાં ભગવાન અર્જુનના પ્રશ્નના સંદર્ભમાં ભગવાન અર્જુનને બતાવે છે કે આવી રીતે તારી જે આત્મા જે છે આવા ઘણા બધા અનેક શરીરોમાંથી પસાર થઈને આવેલી છે અથવા તો અલગ અલગ તારા જન્મો થઈ ચૂક્યા છે અને એ બધા મને યાદ છે, કારણ કે પોતે પરમાત્મા છે. પણ આપણી અંદર રહેલી આત્મા જે છે આ બધી ચીજ ભૂલી જાય છે. એટલા માટે ભગવાન અર્જુનને કહે છે કે ભાઈ મારા અને તારા અનેક જન્મો થઈ ચૂક્યા છે અને પરમાત્મા તરીકે ઇન્ડિવિજ્યુઅલ આત્માને પણ ભગવાન જાણે છે. આપણે ડિટેલમાં ઓર 13મા અધ્યાય ક્ષેત્રજ્ઞ વિભાગ યોગમાં લેશું કે આત્મા અને પરમાત્મા વચ્ચે ફરક શું છે અને આપણા હૃદયમાં આત્મા અને પરમાત્મા બંનેનો વાસ રહેલો છે. ક્ષેત્રજ્ઞ અને સુપર ક્ષેત્રજ્ઞ તરીકે આપણે જાણશું. આ રીતે ભગવાન કહે છે કે ભાઈ હું બધાને યાદ રાખી શકું છું. એટલે કે આપણા જેટલા જન્મો બધા થયેલા છે બધા ભગવાનને યાદ છે. એક એક આત્માના કેટલા જન્મો, કેટલા શરીરોમાંથી પસાર થયેલા છે, કેવા કેવા કર્મો કરેલા છે, કેવી ઈચ્છાઓ કેળવેલી છે, બધાનું ભગવાનને યાદ છે. અને એમાં ખાલી મનુષ્ય યોનિ નહીં, 84 લાખ ટાઈપની જેટલી યોનિઓ છે બધું ભગવાનને યાદ છે. એટલા માટે ભગવાન કહે છે કે પરંતુ તું તેને યાદ રાખી શકતો નથી. અને આપણી કેટલી યાદદાસ્ત છે આપણે પોતે જાણીએ છીએ.
ઘણી વાર ગઈકાલે આપણે શું ખાધું એ પણ આપણે ભૂલી જઈએ છીએ. આપણે આજે તો બધાને યાદ હશે, કારણ કે ગઈકાલે એકાદશી હતી, ઘણા બધા લોકોએ ઉપવાસ કર્યો હશે. એટલે આપણે પૂછીએ કે ગઈકાલે શું ખાધું, તરત કહેશે પ્રભુજી ગઈકાલે તો બહુ ઉપવાસ હતો. એ ઉપવાસ એટલા માટે યાદ રહે કારણ કે કંઈ ખાધું ન હોય ને એટલા માટે. બાકી તમને હું પૂછું કે ચાલો ઠીક છે, ગઈકાલે ઉપવાસ હતો, પરમ દિવસે શું ખાધું મને કહો તમે. આપણા પછી કેટલા લોકો મને કહી શકશે, ત્યારે જવાબ આપી શકશે કે પરમ દિવસે શું ખાધું હતું? જે રમેશ પ્રભુજી આપનો એડ્રેસ છે. પ્રભુ યાદ રહે, કાલે સારું સારું ખાધું હોય ને, રાજગરાનો લોટનો શીરો, મોરૈયો, આવું ખીચડી, 56 જાત ઉપવાસના નામે બધા 56 જાતના પકવાન ખાધા. ફરાળી પાત્રા અત્યારે તો કેટલું બધું વેરાયટી નીકળી ગઈ, એટલે એવું બધું સારું યાદ રહે. એ બધું યાદ આવે, બરોબર, સાચી વાત છે. And પ્રભુજી જે હવે તો specific ફરારી ઢોસા બી થઈ ગયા છે. ફરાળી ઢોસા, અમને તો even લગન મેં તો even ફરાળી ચાઉમીન બી સાંભળ્યું છે. પ્રભુજી આ હું તમે હમણાં કીધું એવું પપ્પાના નામે 32 ભાતનું ખાય છે, ના ખાવું જોઈએ, બટ વોટ એવર, જવા દો, હવે શું કરવાનું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સરસ મહેશ પ્રભુજી, આપ બી જોડાઈ ગયા. આપને એક બે ક્લાસમાં પેલા મિસ કર્યા હતા કદાચ, આપ નહોતા ને? ના પ્રભુજી, એકચ્યુઅલી મેં બીજો મારા છે સવારમાં માળાનો પ્રોબ્લેમ થઈ જાય, એટલે મેં કીધું મારે જે 4 વાગ્યાનો સારો રહે, પણ એમાં પેલા અલ્પા માતાજી નતા. પછી મેં 8 વાગ્યાનો કર્યો, પણ 8 વાગે મારો 8:30 ચાલુ થાય અને 8:45 હું ઊંઘી જાઉં છું પ્રભુજી, બહુ તો 9 વાગે. એટલે પછી હું કાલે જોઈન કરવાનો હતો, પણ મારા ત્યાં ભજન હતું ને, તો ભાઈ જોકા હતા તો હું જાગી તો ગયેલો, એટલે પછી મેં નહીં જોઈન કર્યો. આજથી જોઈન કરી લીધું. હરે કૃષ્ણ. સરસ મહેશ પ્રભુજી. મહેશ પ્રભુજી આપનું નામ એટલા માટે યાદ રહે કારણ કે આપણી સાથે એક બીજા મહેશ પ્રભુજી છે, વરિષ્ઠ છે, આપણે એને ઘણા વખતથી રિપીટર તરીકે જોડાયેલા છે. અને આપણી અને એની લાક્ષણિકતા છે ને થોડી ઘણી મળતી આવે છે. જેમ આપ પ્રશ્નો પૂછવામાં એકદમ પહેલા હોય છો, એવી રીતે એ મહેશ પ્રભુજી પણ આપણા પ્રશ્નો પૂછવામાં બહુ પહેલા હોય છે. ઓકે, સરસ, ચાલો. ધન્યવાદ પ્રભુજી. ચાલો, બે મહેશ પ્રભુજી ભેગા થઈ ગયા, આપણે બહુ મજા આવશે તો આપણે. અમરેશનાથ પ્રભુજી, આપનો વચ્ચે એન્ડેસ હતો, કઈ કહેવા માંગો છો? જી પ્રભુજી, હરે કૃષ્ણ. એ તો હરે કૃષ્ણ. રમેશ પ્રભુજી કીધું ને બધું યાદ આવે, એટલે કાલે તો નિર્જરા હતી એટલે કશું યાદ ના આવે. હરે કૃષ્ણ. ઓકે, બરાબર. ડેફિનેટલી આપણે ચાતુર્માસની પહેલી એકાદશી હતી, આ દિવસે આપણે બધા સંકલ્પ લઈએ છીએ, નિયમ લઈએ છીએ. અને જેમ આપણે કીધું હતું ને, થોડા ઘણા આપણે બધા રિપીટર પાર્ટિસિપન્ટ છે, એનું પણ આપણે ઇન્ટ્રોડક્શન ને બધું લેશું. આપણી સાથે અમરીશનાથ પ્રભુજી પણ ઘણા વખતથી રિપીટર તરીકે જોડાયેલા છે. તો શોર્ટમાં પ્રભુજી આપનો બી પરિચય આપો ને. સૌથી વધારે વરિષ્ઠ મારા ખ્યાલથી આપની વચ્ચે, આ બધા વચ્ચે આપ જ છો. ધન્યવાદ, પ્રણામ પ્રભુજી. ધન્યવાદ, પ્રણામ પ્રભુ પ્રભુજી. એમના કરતા મોટો, હરે કૃષ્ણ પ્રભુ, જી રમેશ પ્રભુજી, બોલો. એમના કરતા 1 વર્ષ મોટો છે. અચ્છા, 1 વર્ષ મોટા છો તમે. સોરી પ્રભુજી, કઈ વાંધો નહીં, આપણે અમરીશનાથ પ્રભુજી નો બી પરિચય લઈ લઈએ, પછી આપનો બી લઈ લઈશું. પ્રભુજી બધી રીતે મોટા છે ને, જ્ઞાનમાં પણ મોટા છે ને પ્રભુજી તો. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, હું ગાંધીનગર થી છું અને મેં લગભગ આ અંદર ઇસ્કોન ની અંદર 14/7 થી 22 થી જોઈન થયેલો છું. લગભગ 26મી બેચ થી મેં રિપીટર તરીકે ચાલુ જ છું હજુ. ઘણા એવા ક્લાસ કર્યા છે. ખાસ તો ગીતાની અંદર છે ને બધા જ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન છે, એટલે મને બહુ જ સારું લાગે છે. અને લગભગ બધી જે રીતે હું ભક્તિ માર્ગમાં ગીતાના જે ઇસ્કોનના ક્લાસ છે એની અંદર જોઈન થવાથી આગળ વધી રહ્યો છું. એટલે આમાં તો મેં મારી દીક્ષા પણ થઈ ગયેલી છે, એટલે મને ઘણું જ એવું સારું લાગે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, ખૂબ ખૂબ ધન્યવાદ અમરેશનાથ પ્રભુજી. ચાલો રમેશ પ્રભુજી, આપનો બી સંક્ષિપ્તમાં પરિચય આપી દો. વડીલ તરીકે હું આપને ચૂકી ન શકું અને માફી ચાહું છું. આપણે એક વર્ષ આમ તો એ વડીલ એવા દેખાય છે, વડીલ જેવા તો એ દેખાય છે આમ તો. અમારે બેને જોડે બેસવા ફોન કરું ને એટલે અમારો વાતનો વાત નીકળેલો મને ખ્યાલ ના આવે મને. પણ હું અમદાવાદ નરોડા થી છું. આમ તો ત્રણે કોરોના કાળથી ઇસ્કોનમાં કઠવાડા મંદિરમાં જોડાયેલો હું, પણ આપણે બેંગ્લોરમાં તો 38મી બેચથી હું જોડાયેલો. અને બાય ચાન્સ મારે એક મેસેજ આવેલો એટલે મેં રજીસ્ટ્રેશન કરેલું. મૂકું ચલો અનુકૂળ આવશે તો ચાલુ રાખીશું, એ કરી કરેલું. આ પહેલા મેં લગભગ 120 વખત તો ગીતા વાંચી કાઢી છે. મહિને 1 વખત ગીતા પૂરી કરી નાખતો હતો વાંચવામાં. પણ કઈ જાણવા કે એટલું બધું જ્ઞાન મળેલું નહીં,
આના સંપર્કમાં જ હતો કે ગીતાનું જ્ઞાન ક્યાંથી મને આ પૂરી સમજવા મળે. ને અનાયાસે ભગવત કૃપાથી 38ની બેચમાં મારા ત્યાં લિંક આવી અને મેં જોઈન કરેલી અને મને રસ પડ્યો. ત્યાંથી ચાલુ થઈ ગયું તો લગભગ આજે આજના ટાઈમથી ગયો તો 9-1 મહિનાના ગાળામાં તો ભક્તિ શાસ્ત્રીના લેવલ સુધી હું પહોંચી ગયો. હરે કૃષ્ણ. અને ઘણું જાણવાનું મળે છે આમાં, ઘણું જ્ઞાન વધ્યું આમાં. આગળ બેંગ્લોર સ્કૂલમાં જોડાયા પછી આમાં નિષ્ઠા પ્રભુનો ઘણો ઉપકાર માનવો જોઈએ. અને અત્યારે દીક્ષા પણ એમના તરફથી હું લઈ રહ્યો છું 19 તારીખે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. પ્રભુજી હરે કૃષ્ણ. એક ખાલી ઇન્ફોર્મેશન છે. જી. બરોડાના ભક્તો હોય તો આમ તો કદાચ ખબર હશે, મેસેજ પડે છે. માયાપુર યાત્રા જાય છે 22 નવેમ્બર થી 1 તારીખ અને રજીસ્ટ્રેશન ડેટ 19 તારીખ છે. તો રમેશ પ્રભુને બી આવું હોય તો રજીસ્ટ્રેશન કરાવી શકો છો. હરે કૃષ્ણ. પ્રભુ અમારે અહીંથી ઉપડે છે 22 નવેમ્બરે તો દિવાળી પર ઉપડે છે અહીંથી અમારા કઠવાડાથી. પણ હું તો નર્મદા પરિક્રમા નવદીપ પરિક્રમા જઉં છું 8 દિવસની. જ્યારે બી જઉં તાણે ગોર મંડળની પરિક્રમા જે આવે ફાગણ ગોર પૂર્ણિમા ઉપર એ વખતે મજા આવે એમાં જવાની. બધા સંતો મહંતો બધા હોય તો કથાઓ સાંભળવા મળે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ રમેશ પ્રભુજી. અને રમેશ પ્રભુજીની એક બીજી એક ખાસિયત છે જેમણે કદાચ ઓછી બતાવી છે, કારણ કે પોતાના પૈસે બતાવવું આપણે કહીએ કે ઘણા લોકોને ઓછું ગમે. રમેશ પ્રભુજી 64 માળા કરે છે ડેઈલી. ડેફિનેટલી 120 વાર ભગવદ્ ગીતા તો વાંચેલી છે. 38માં બેસતી એટલે કે ઓલમોસ્ટ 1 વર્ષથી જોડાયેલા છે. દીક્ષા તરફ પણ આગળ વધી રહ્યા છે. આવી રીતે ગૌર પૂર્ણિમા ને બધામાં પણ પરિક્રમાનો લાભ લે છે અને ડેઈલીની 64 માળા કરે છે. આપણે આ બધી પણ એમની વિશેષતા છે. ઓકે, હરે કૃષ્ણ. સરસ. પ્રભુજી એમની ઉંમર કેટલી છે પ્રભુજી? રમેશભાઈની ઉંમર કેટલી છે પ્રભુજી? શોભના 68 માતાજી વર્ષ. 68 વર્ષ. એમની ઉંમર કેટલી હે? 68. હા, મારી 79 છે પ્રભુજી. મારી પોતાની 79 છે. ઓકે, હરિબોલ સરસ માતાજી. માતાજી. તો ચાલો શોભના માતાજી આપનો બી પરિચય આપી દો. હવે કોઈને બાકી નથી રાખવા છે આપણે, ભલે થોડોક સમય હું વધારે તો લાગે. મને તો પ્રભુજી એટલું બધું તમારા તરફથી જ્ઞાન મળ્યું છે ગીતામાંથી, અને આપની કૃપાથી હું તો વર્ણન કરું એટલું ઓછું જ છે. મારી તબિયત પણ બધું આ ગીતામાં તમારું સાંભળ્યા પછી મારા જીવનમાં ઘણો બધો જ ફેરફાર થઈ ગયો છે. અને મને ખૂબ જ તમારા તરફથી કૃપા બહુ જ મળી છે પ્રભુજી. હું ક્યારેય પણ ભૂલી શકું એમ નથી ને એક દિવસ જો તો જમવાનું બી નથી ભાવતું જો ન સાંભળ્યું હોય તો. એટલું બધું મને આમાં મજા આવે છે પ્રભુજી. ખૂબ સોલ્યુશન મળે છે પ્રશ્નોનું. તમે તો સરસ ઘણા માતાજી. સોલ્યુશન મને આપ્યા છે. હા, સરસ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. ક્યારેક વચ્ચે બધા ભક્તોનો થોડો ઘણો ફોન આવતા હોય અને ડિસ્કસ કરતા હોઈએ કે મારે આ પ્રોબ્લેમ છે. તો ભગવાનની કૃપાથી આપણે જેટલું થાય એટલું માર્ગદર્શન અથવા સલાહ સૂચન આપીએ. એકચ્યુઅલી ભગવાનની કૃપા છે. બાકી હું કોઈ એવો ભગવાને નિમિત્ત બનાવ્યો હોઈ શકે આપણે મને. બાકી એવું મારી કોઈ લાયકાત નથી કે હું આપને એવું મોટો કોઈ માર્ગ આપું કે એવો કોઈ માર્ગદર્શન કરી શકું. હરે કૃષ્ણ. ધન્યવાદ શોભના માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. જય રમેશ પ્રભુજી. તમને કીધું છે તો હું પૂરું કરી નાખું. 2 વખત મેં વ્રત 84 કોષની યાત્રા કરેલી છે. એક વખત નર્મદા પરિક્રમા કરી છે 5 મહિને અને ગૌર મંડળની કરી. અને 22માં જગન્નાથપુરીની શ્રી ક્ષેત્રની પરિક્રમા કરી. એક વખત ઋષિકેશમાં 7 દિવસ અન્નનો ત્યાગ કરીને ભાગવત કથા સાંભળેલી. એક વખત નરોડા અમદાવાદથી ડાકોર ખાલી પાણી ઉપર તુલસી ક્યારો લઈ ગયેલો, ભગવાનને અર્પણ કરીને પ્રસાદ ગ્રહણ કરેલો છે. એટલે ભગવાનની ભક્તિ તો પહેલેથી જ છે, પણ આ જ્ઞાન બધું નતું. આ જ્ઞાન બેંગ્લોરમાં જોડાયા પછી આટલું વધી ગયું મારું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સરસ પ્રભુજી. જેમ ભગવાન કહે છે ને કે જ્ઞાન આપણને 6 લેવલ બતાવે છે ને જ્ઞાન એકદમ છેલ્લે આવે છે. તમે અનન્ય ભક્તિ સુધી પહોંચી ગયા છો એ સૌથી વધારે જરૂરી છે. પછી જેમ ભગવાન છે ને 10મા અધ્યાયમાં આપણને બતાવે છે ને કે એના ભક્તોમાં હૃદયમાં ઓટોમેટિકલી જ આપણને જ્ઞાન રૂપી દીવો પ્રગટાવે છે ને અંધકાર રૂપી અજ્ઞાન દૂર કરે છે. તો તમે એનાથી જરાય વંચિત નથી રહ્યા. ભગવાને તમારા ઉપર પણ કૃપા કરેલી છે. ભક્તિની સાથે આપણને જ્ઞાન પણ આપી દીધેલું છે. ઓકે જી રાજેન્દ્ર પ્રભુજી, વચ્ચે કંઈક આપનો હેન્ડ રાઈઝ હતો.
હરે કૃષ્ણ પ્રભુજી. નહીં, જસ્ટ એક ઇન્ફોર્મેશન આપી હતી કે આપણું મિસ થઈ જાય અહીંયા તો યુટ્યુબમાં તો હોય જ છે, ગમે ત્યારે આપણે રિફર કરી શકીએ છીએ, પણ છતાં બી લાઈવ હરે કૃષ્ણ લાઈવ ટેલિવિઝન છે, એમાં 7 થી 7:30 હિન્દીમાં એવરીડે દરેક અધ્યાયનું આપણે જેમ 18 દિવસ છે એમ એ બી 18 દિવસ હિન્દીમાં શ્લોકાપઠન અને અનુવાદન આવે છે 7 થી 7:30. એ બી બહુ સરસ છે. મારું મિસ થઈ જાય તો હું ત્યાં જોઉં છું 7 થી 7:30. એક આલ્ટરનેટ છે. ધન્યવાદ રાજેન્દ્ર પ્રભુજી જાણકારી બદલ. બધા ભક્તો આનો લાભ લઈ શકે છે. ઓકે, મહેશ પ્રભુજી આપનો હેન્ડ રેઝ છે, કદાચ ભૂલથી રહી ગયો છે કે એમને જ છે? ના, એવું નથી પ્રભુજી. હા, okay. હું એમ માનું છું કે આપણે એટલા બધા નસીબદાર છીએ કે આપણું જે ગ્રુપ છે એ ભલે 35, 38 કે 40 જણનું હોય, એમાં ઉત્તમમાં ઉત્તમ જ્ઞાન ધરાવનારા માણસોનો સમૂહ છે. એટલે એનો આપણને લાભ ખરેખર બહુ મળે છે. ને આપ જે રીતે એનાલિસિસ કરો છો, વ્યવહારિક ઉદાહરણો આપો છો, એનો લાભ પણ બહુ મળે છે. ને ઇન્ટરેક્શન જે થાય છે એ આ બધા વડીલોના અનુભવના આધારે બહુ સરસ રીતે સમજાય છે અને ઓછા સમયમાં જ્ઞાન પ્રાપ્તિ થાય છે. સાચી વાત છે પ્રભુજી, એકદમ ખૂબ ખૂબ ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે જ આપણે બધા નવા ડિવોટીસને કહીએ છીએ કે તમે પ્રશ્નો પૂછો, બરોબર ને? જો તમે પ્રશ્ન પૂછો તો તમને મીન્સ તરત વધારે સમજ પડશે, કેમ કે સૌથી મોટો શંકા છે ડાઉટ છે. જો ડાઉટ જો તમને નીકળશે તો આપણી ભગવાન તરફની શ્રદ્ધા તરત વધશે, બરોબર? અને ચોક્કસ બધું જ્ઞાન બી પ્રાપ્ત થશે. તો વારંવાર પ્રશ્ન પૂછવા બી જરૂરી છે. આપણે બધાને વારંવાર કહેતા હોય કે તમે પૂછો, બને એટલું વધારે પૂછો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. આપણા ગ્રુપની ખાસિયત એ છે કે મેનેજમેન્ટ ટ્રેનિંગમાં અમારે ખૂબ બધું શીખવાડીએ છીએ અમે, કે શીખવાડવાની સીધામાં સીધી અને મગજમાં ઘુસાડવાની સીધામાં સીધી રીત હોય તો કે એને કનેક્ટ એક્ઝામ્પલ અથવા સ્ટોરી ટેલિંગ. તો અત્યારે સ્ટોરી ટેલિંગ બહુ ચાલે છે, તો તમે જે એક્ઝામ્પલ આપો છો અથવા જે નાની નાની વાર્તાઓ કહો છો એ પ્રસંગને ટાંકીને, તો એના હિસાબે દરેકના મગજમાં અથવા સમજવામાં બહુ સરળતા રહે છે. સાચી વાત છે. ધન્યવાદ પ્રભુજી. જી અમરેશ્વર પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બધાને રિક્વેસ્ટ છે કે બધા કહો છો કે અહીંયાથી સિનિયર માંથી જ્ઞાન મળે છે, તો એક રિક્વેસ્ટ છે કે બધાએ શનિ રવિના પ્રભુજીના જે ક્લાસ ચાલે છે એમાં બધા જોઈન્ટ થાવ, જેમાં પારિવારિક બધી રીતે જ્ઞાન મળશે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ અમરેશ્વર પ્રભુજી. જી હા, વિમલા માતાજી આપણે લિંક નહીં મૂકી દેશે, અને આના સંદર્ભમાં થોડું આપણે આ ક્લાસમાં થોડું ડિસ્કસ કરશું, કારણ કે એક ટોપિક એવો આવશે જેમાં આપણે એ ટોપિકને થોડોક આપણે છંછેડવો પડશે. ઓકે, ધન્યવાદ અમરેશ્વર પ્રભુજી જાણકારી બદલ. ઓકે, તો આ રીતે હવે આપણે આગળ વધીએ કે ભગવાન આમ બતાવે છે કે ભાઈ તું એ બધાને ભૂલી જાય છે પણ હું બધાને યાદ રાખું છું. હવે પછી આપણે જે થોડું ઘણું શોર્ટમાં આપણે અહીંયા કેલ્ક્યુલેશન સમજી લઈએ, જે આપણે જાણ્યું કે ભાઈ 12 કરોડ વર્ષ પહેલા ભગવદ્ ગીતા ભગવાને સૌથી પહેલા જ્ઞાન વિવસ્વાને આપ્યું ત્યારે, અને મનુ દ્વારા આપણે આ પૃથ્વી ઉપર લગભગ 20 લાખ વર્ષ પહેલા આવી. તેના સંદર્ભમાં આપણે આ ડિટેલ કેલ્ક્યુલેશન તો આપણે ભગવદ્ ગીતા યથાર્થ રૂપમાંથી આપણે શિલા પ્રભુપાદજીની છે એમાંથી મળી જશે કે આપણે આ જે કલયુગ છે સૌથી નાનું આપણે છે, અને નાનું એટલે કે પણ કેટલો તો કે 4,32,000 વર્ષનો કલયુગ કહેવાય છે. એનાથી ડબલ દ્વાપર યુગ, એનાથી ટ્રિપલ આપણે ત્રેતા યુગ, અને એનાથી 4 ગણો એટલે આપણે સતયુગ. આટલી બધા યુગોની એટલે અવધિ છે, અને આ ચારેય યુગ જ્યારે મળીને એક થાય છે એને કહેવાય છે મહાયુગ અથવા તો દિવ્ય યુગ. એટલે કે એની અવધિ થઈ જાય છે લગભગ 43,20,000 વર્ષ. અને આવી રીતે આપણે 4 યુગો મળીને જે દિવ્ય યુગ થાય છે, અને એવા 71 દિવ્ય યુગ અથવા એવા 71 મહાયુગ જ્યારે મળીને બને છે ત્યારે એ મન્વંતરનું એટલે કે એક મનુનું જે છે આપણે જીવન હોય છે. અને આવા મન્વંતર એટલે કે આપણે 14 મન્વંતર ભેગા થાય છે ત્યારે આપણે બ્રહ્માજીનો અડધો દિવસ કહી શકીએ. પૂરો 24 કલાકનો દિવસ નહીં, પણ જ્યારે આપણે કહીએ ને ઉજવાડો હોય ત્યારે એ 14 મન્વંતર થાય છે. અને એવી જ રીતે આપણે 15 સંધ્યા. 15 સંધ્યા શું કામે? કારણ કે દિવસ અને રાત્રિનો સમયકાળ જે છે વધઘટ થતો હોય છે. આપણે જેમ આપણે જાણીએ છીએ ત્યારે ઉનાળામાં આપણે દિવસની અવધિ લાંબી હોય છે અને રાત્રિની અવધિ આપણે થોડી ઓછી હોય છે, અને શિયાળામાં રાત્રિની અવધિ વધી જાય છે અને દિવસની અવધિ ટૂંકી થઈ જાય છે. એટલે કે આવી રીતે 14 મન્વંતર અને 15 સંધ્યા મળે છે ત્યારે બ્રહ્માજીનો કલ્પ એટલે કે ભગવાન બ્રહ્માજીનો આપણે એક દિવસ થાય છે. ખાલી આપણે 24 કલાકના સંદર્ભમાં એક દિવસ એમ સમજીએ આપણે. અને આવી રીતે પછી એને આપણે જયારે 360 ગુણીએ ત્યારે બ્રહ્માજીનું એક વર્ષ થાય છે, અને ફરીથી પાછું એને 100 ગુણીએ એટલે કે 36,000 કલ્પ બરાબર આપણે બ્રહ્માજીનું આખું કમ્પ્લીટ આયુષ્ય છે.
તો આ જે આપણે ગણતરી કરી એના સંદર્ભમાં આપણે સમજ્યા કે ભાઈ બ્રહ્માજીનું જે આયુષ્ય જે છે એ કેટલું મોટું છે આપણે, અને એનું જ આપણે શોર્ટમાં કેલ્ક્યુલેશન કરવું હોય, આપણે એકદમ સાદા શબ્દોમાં આપણે કહીએ તો જ્યારે બ્રહ્માજીની 1 સેકન્ડ થાય એટલે કે આપણા લોકોના જે આ મૃત્યુ લોકના 1 લાખ વર્ષો આપણે વીતી જાય. કારણ કે એ જે બધા ઉચ્ચતર ગ્રહોમાં જે છે આપણે સમયની ગણતરી પણ બીજી પ્રકારની હોય. જેમ કે આપણે શું જોઈએ છે, આપણે સૂર્યમંડળ આજુબાજુ બધા ગ્રહો ફરે છે. તો આપણે આ પૃથ્વી ઉપર આપણે 12 કલાકનો દિવસ અને 12 કલાકની રાત્રિ લઈ શકીએ, પણ જે બાકી બીજા ગ્રહો જે છે એમાં બધી દિવસની અને રાત્રિની અવધિ કહી શકીએ કે 12 કલાક ન હોય, ત્યાં પછી વધારે હોય આપણે. એટલે કે જે સૂર્યની જે સૌથી વધારે ગ્રહ નજીકમાં હોય એની 12 કલાકથી નાની હોય, અને સૂર્યથી જે સૌથી વધારે દૂર હોય એની 12 કલાકથી પણ વધારે મોટી હોય આપણે. પણ આ તો બધા જે એનાથી પણ બધા ઉચ્ચતર ગ્રહો આવેલા છે. કારણ કે આપણે તો ખાલી આ એક સૂર્યમંડળ સોલાર મંડળને જાણીએ છીએ, એનાથી વધારે તો આપણી પાસે જાણકારી છે નહીં. તો જે બધા ઉચ્ચતર અથવા જે દિવ્ય લોક છે અને જે બ્રહ્માજીનો જે લોક છે એમાં સૌથી ઉચ્ચતર કહેવાય છે, અને એની ઉપર પછી ભગવાનનું ધામ આવેલું છે. તો એમાં તો આપણે કેટલી બધી મોટી ગણતરી હોય દિવસની અને રાત્રિની. તો બ્રહ્માજીનું 1 સેકન્ડ જ્યારે થાય ત્યારે આપણા અહીંયા 1 લાખ વર્ષો કમ્પ્લીટ થઈ ગયેલા હોય છે. અને એવી રીતે જો કેલ્ક્યુલેશન કરીએ તો બ્રહ્માજીનો 1 દિવસ બરાબર આપણા લગભગ 8 અબજ ને 64 કરોડ વર્ષો થઈ જાય આપણે. તો આ રીતે આપણે સમજી શક્યા કે જે કાળની ગણતરી છે અથવા સમયની ગણતરી છે સંક્ષિપ્તના રૂપમાં આપણે લીધી. હવે જ્યારે ભગવાન અર્જુનના પ્રશ્નના રૂપમાં આપણે કહે છે કે ભાઈ હું બધાને યાદ રાખું છું, તો એના સંદર્ભમાં આગળ હવે 6થા શ્લોકમાં આપણને કહે છે કે જો કે હું અજન્મા છું. કારણ કે પહેલા ભગવાને અર્જુનને શું કીધું કે ભાઈ મારા ને તારા અનેક જન્મો થઈ ચૂક્યા છે, પણ ભગવાન પોતે અજન્મા છે. તો એ જ અહીંયા ભગવાન આપણને સ્પષ્ટીકરણ કરીને બતાવે છે કે જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ જે છે કદી નાશ પામતો નથી. તો ભગવાનનો દેહ પણ આપણા દેહ જેવો નથી. એના સંદર્ભમાં પણ આપણે થોડા ઘણા તફાવત જાણી લઈએ કે ભગવાનના દેહમાં અને આપણા દેહમાં શું ફરક હોય છે. આપણો દેહ સૌથી પહેલા તો 5 મહાભૂતોથી બનેલો હોય છે, એટલે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. અને ભગવાનનો દેહ જે છે એ આ 5 મહાભૂતોથી બનેલો નથી, કારણ કે આ 5 મહાભૂતો પણ ભૌતિક તત્વ છે, અને ભગવાન તો ભૌતિક તત્વથી પરે છે આપણે. એટલે કે ભગવાનમાં 5 મહાભૂતો રહેલા હોય, અને આપણો જેમ દેહ 5 મહાભૂતોથી બનેલો હોય છે, તો આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિમાંથી પ્રોસેસમાંથી પસાર થવું પડે છે. પણ ભગવાનનો દિવ્ય દેહ છે જે 5 મહાભૂતોથી પરે છે, એટલે કે ભગવાન માટે આ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિની પ્રોસેસ એમાં આવતી નથી. અને પછી ત્રીજો તફાવત એ છે કે ભાઈ આપણે આ ભૌતિક દેહમાં અથવા તો ભૌતિક સૃષ્ટિમાં જ્યારે આવીએ છીએ ત્યારે આ ભૌતિક એમાં સૃષ્ટિમાં ત્રિગુણી માયા રહેલી છે, અને આપણે ત્રિગુણી માયાથી બંધાઈ જઈએ છીએ. અને ભગવાનનો દેહ જે છે આ બધાથી પરે છે, એટલે ભગવાન ત્રિગુણી માયાથી બંધાતા નથી આપણે. આ રીતે સંદર્ભમાં આપણે જાણીએ કે ભાઈ આપણા દેહમાં અને ભગવાનના દેહમાં શું તફાવત રહેલો છે. એટલા માટે ભગવાનનો દેહ જે છે દિવ્ય દેહ કહેવાય છે. પછી કહે છે તથા હું સર્વ જીવોનો સ્વામી છું. એટલે કે આપણે જે બધા છે ભગવાનમાંથી જ ઉદ્ભવેલા છે. ભગવાન જ આપણા બીજ પ્રદાતા પિતા છે. એટલા જ માટે ભગવાન કહે છે કે બધા જીવોનો સ્વામીનું છે. અને જે બધી સૃષ્ટિઓનું પણ સર્જન થયેલું છે એના પણ ભગવાન સર્જન કરતા રહેલા છે. છતાં હું દરેક યુગમાં મારી દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. એટલે કે ભગવાન સમય કાળે અલગ અલગ યુગમાં પોતપોતાને અવતરિત કરે છે અથવા તો પ્રગટ કરે છે. તો ભગવાન આપણે જે અત્યાર સુધી કેટલા રૂપો અને બધા પ્રગટ થઈ ગયા એના સંદર્ભમાં આપણે શોર્ટમાં લઈએ આપણે કે જે સૌથી પહેલા આપણે ભગવાનનો મત્સ્ય અવતાર એટલે કે માછલીના રૂપમાં થયા હતા. એમાં પણ ભગવાનનો વેદોનો ઉદ્ધાર કરેલો હતો. પછી આપણે કુર્મા અવતાર એટલે કે કાચબાના રૂપમાં, પછી આપણે વરાહ અવતાર એટલે કે ડુક્કરના રૂપમાં, પછી આપણે નરસિંહ અવતાર એટલે કે અડધું શરીર માનવનું અને અડધું શરીર આપણે સિંહનું, એવી રીતે પ્રગટ થયેલા હતા. પ્રહલાદ મહારાજનો ઉદ્ધાર કરવા અને હિરણ્યકશ્યપનો નાશ કરવા. પછી આપણે વામન અવતાર તરીકે જેમાં ભગવાનના બલિ મહારાજને આપણે એમના 3 જે એનું વરદાન બલિ મહારાજ કહે છે કે તમે માગો શું માગો છો, ત્યારે વામન અવતાર કહે છે કે ભાઈ 3 પગલા મારે જેટલી જમીન જોવે છે. એ 3 પગલામાં ભગવાન બધું સર્વસ્વ પોતાના વશમાં કરી લે છે. અને પછી આપણે પરશુરામ અવતાર જેમણે 21 વાર આપણે ક્ષત્રિયોનો નાશ કરેલો હતો, વિહોણી કરેલી હતી આ સૃષ્ટિને. પછી રામ અવતાર, એના વિશે આપણે ઘણું બધું જાણીએ છીએ. પછી આપણે કૃષ્ણ અવતાર, એના વિશે પણ આપણે અત્યારે જાણી રહ્યા છીએ અને ઘણું બધું આપણે જાણશું બી. અને બુદ્ધ અવતાર, જેના વિશે આપણે થોડુંક ઓછું જાણીએ છીએ અને બહુ ઓછી માહિતી આપણને ઉપલબ્ધ છે. અને પણ ભગવાનનો એક વિશેષ અવતાર હતો. અને લાસ્ટમાં આવે જે આપણે આ કલયુગમાં કલ્કી અવતાર આવવાનો છે આપણે. તો આના સંદર્ભમાં જેમ મેં તમને કીધું ને કે થોડી ઘણી આપણે જાણકારી આપણે લેશું વધારે રૂપમાં. તો આપણે શું છે દર રવિવારે આપણે સાંજના 7 વાગે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ પ્રમાણે આપણે દશા અવતારના ક્લાસીસ પણ ચાલે છે આપણે.
અથવા તો આપણે કહી શકીએ કે ભક્તિ સદાચારના ક્લાસીસ ચાલે છે અને એમાં અત્યારે આપણે 10 અવતાર કમ્પ્લીટ કરેલા છે. આપણે એમાં આગળ વધીએ છીએ. તો લાસ્ટ ક્લાસમાં જ આપણે બુદ્ધ અવતાર કમ્પ્લીટ કરેલો અને હવે આ સન્ડેથી આપણે એમાં કલ્કી અવતાર લેવાના છીએ. તો આની પણ જે લોકોને લિંક જોતી હોય, વિમલા માતાજી લિંક પણ આપણને ગ્રુપમાં મૂકી દેશે, તો એમાં પણ આ બધા જોડાઈ શકો છો. જેમ આપણને અમરીશનાથ પ્રભુજી કીધું ને કે શનિવાર અને રવિવારે બીજા એક બ્રિજ ક્લાસીસ ચાલે છે. તો એ બ્રિજ ક્લાસીસનો ટાઈમ હોય છે તમારે શનિવારે અને રવિવારે સવારે પોરમાં 7 વાગે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ પ્રમાણે. અને આ જે ભક્તિ સદાચારના ક્લાસીસ છે આપણે એ રવિવારે આપણે સાંજના 7 વાગે હોય છે. તો આ રીતે એનો પણ આપણે લોકો લાભ લઈ શકીએ છીએ અને એમાં જોડાઈ શકીએ છીએ. તો ભક્તિ સદાચાર ક્લાસમાં અત્યારે આપણે 10 અવતાર કમ્પ્લીટ કરશું અને જે આપણે બ્રિજ ક્લાસીસ એ આપણે ભાગવતમના ક્લાસીસની લિંક છે આપણે, પણ એમાં સોમથી શુક્ર ભાગવતમના ક્લાસ ચાલે છે અને શનિવારે અને રવિવારે આપણે બ્રિજ ક્લાસ લઈએ છીએ. બ્રિજ ક્લાસનો આપણે મેઇન ઉદ્દેશ શું છે કે આ જે આધ્યાત્મિક જ્ઞાન આપણે પ્રાપ્ત કરી રહ્યા છીએ એને આપણે આપણી પ્રેક્ટિકલ લાઈફમાં કેવી રીતે આચરણ રૂપી આપણે મૂકવા, અથવા તો આ આધ્યાત્મિક જ્ઞાન આપણે એને અલગ નથી સમજવાનું, પણ આપણે પ્રેક્ટિકલી રીતે લાઈફમાં કેવી રીતે ઉતારી શકીએ, એમાં શું વિઘ્નો આવે છે, શું અડચણ આવે છે, શું બાધા આવે છે અને કેવી રીતે આપણે દૂર કરીને આ આધ્યાત્મિક જ્ઞાનને આપણી લાઈફમાં ઉતારીને એમાં આપણે સારી પ્રગતિ કરી શકીએ, એના વિશે આપણે બ્રિજ ક્લાસમાં લઈએ છીએ. અને આ શનિવારથી આપણે પાછી નવી સિરીઝ પણ શરૂ થવાની છે. લગભગ આપણે અલગ અલગ 30 ટોપિક લેશું, જેમાં અમરીશનાથ પ્રભુજીએ કીધું ને આપણા જીવન માર્ગ પ્રશ્નોનો આપણને ઉકેલા ભગવદ્ ગીતામાંથી મળી રહે છે. એવી રીતે અમુક આપણે 30 ટોપિક ચૂઝ કરેલા છે, જેમાં બધું આપણને જ્ઞાન સમાયેલું છે અને આપણા જીવનનો ઉકેલ અથવા તો બધા પ્રશ્નોનો કોયડો આપણને એમાંથી મળી રહે છે. તેમાં પણ આપ જોડાઈ શકો છો, એનો લાભ લઈ શકો છો. આ બધા ક્લાસીસ ફ્રી છે, એબ્સોલ્યુટલી ફ્રી છે આપણે. અને જેમ કીધું ને, થેન્ક્સ ટુ નમનીસા દાસ પ્રભુજી, આ બધું જ એમના દ્વારા જ આયોજિત થયેલું છે. એમના માર્ગદર્શન હેઠળ આપણે બધું ચાલીએ છીએ. તો હવે આગળ વધતા જોઈએ તો ભગવાન હવે 7મા શ્લોકમાં આપણને બતાવે છે કે પોતે ક્યારે અવતરિત અથવા પ્રગટ થાય છે. તો કે છે, હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મને ભારે વર્ચસ્વ જામે છે, તે વખતે હું સ્વયં અવતરું છું. એટલે કે આપણે જાણીએ છીએ કલયુગના આરંભ પહેલા આપણે જ્યારે દ્વાપર યુગ ઓલમોસ્ટ સમાપ્તિ થવાનો હતો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા હતા આપણે. અને ત્યારે પણ આપણે ઘણા બધા આપણે કહી શકીએ કે અધર્મનું વર્ચસ્વ વધી ગયું હતું, કારણ કે એવા કંસ જેવા અસુરો બી હતા અને દુર્યોધન અને ધૃતરાષ્ટ્ર જેવા પણ આપણે આચારી એટલે કે દુરાચારી લોકો વ્યક્તિઓ હતા, કે જે લોકો આપણે કહીએ ને કે પોતાના કુલવધીઓની જે સ્ત્રીઓ હતી એના ઉપર પણ પોતે નજર નાખેલી હતી અને એના ઉપર પણ એના હાથ પહોંચી ગયેલા હતા. એટલે કે આ રીતે ઘણો બધો દુરાચાર ત્યારે પ્રચલિત હતો, અથવા તો ઘણા બધા અસુરો હતા, અને ત્યારે ભગવાન પોતે અવતરિત થાય છે અથવા તો પ્રગટ થાય છે. અને હવે ભગવાન આપણને 8મા શ્લોકમાં બતાવશે કે ભગવાનનો પ્રગટ થવાનો ઉદ્દેશ શું હોય છે, અથવા તો ગોલ અથવા ઓબ્જેક્ટિવ શું હોય છે. તો 8મા શ્લોકમાં ભગવાન કહે છે કે ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. તો અહીંયા જે ભગવાન આપણને 3 ઉદ્દેશ બતાવે છે, પહેલો ભક્તોનો ઉદ્ધાર કરવા, બીજોનો દુષ્ટોનો વિનાશ કરવા અને ત્રીજો ધર્મની પુનઃસ્થાપના કરવા. આ બધામાંથી જોઈએ તો આપણે સૌથી મોટો ઉદ્દેશ છે ને ભગવાનનો એ છે કે ભક્તોનો ઉદ્ધાર કરવો. કારણ કે જો ભગવાન પાસે તો બધી શક્તિ રહેલી છે. આજે કંસ જેવો મોટો અસુર હતો, ભગવાન એને ખાલી પોતાની એક મુઠ્ઠાથી અથવા એક મુક્કીથી આપણે એનો વિનાશ કરી નાખ્યો. તો ભગવાન આ બધી ચીજ તો પોતાના ધામમાં બેઠા બેઠા બી કરી શકે. અને જ્યારે આવી રીતે દુષ્ટોનો વિનાશ ભગવાન કરી દે તો ઓટોમેટિકલી પછી આપણે ભક્તોનું રક્ષણ થઈ જાય. કારણ કે એ જ દુષ્ટ લોકો ભક્તોને આપણે આડકતરી રીતે વાંધો વચકો ઉભો કરતા હોય, અને એના જ કારણે એ લોકો જ દુષ્ટોના હોવાના કારણે જ આપણે ધર્મ જે છે આપણે અધરના માર્ગે ઉપર ચાલતો હોય. તો જ્યારે દુષ્ટોનો વિનાશ થઈ જાય તો બધું ઓટોમેટિકલી ભક્તોનું રક્ષણ બી થઈ જાય અને આપણે ધર્મની પુનઃસ્થાપના બી થઈ જાય. પણ જેમ અહીંયા ભગવાને બતાવ્યું ને, સૌથી ભગવાનનો મોટો ઉદ્દેશ એ હોય છે કે ભગવાન પ્રગટ એટલા માટે થાય છે કારણ કે ભક્તોનો પુકાર હોય છે. ભક્તો સાથે ભગવાનને તેને પોતાની લીલા પ્રદર્શિત કરવાની હોય છે. ભક્તો સાથે ભગવાનને આનંદ માણવાનો હોય છે. એટલા માટે ભગવાન પોતે અવતરિત અને પ્રગટ થાય છે અને ભક્તોની સાથે લીલા દર્શાવે છે. આપણને ભક્તોની સાથે પોતે જે રમે છે, બધું કરે છે, એ બધું પણ આપણે અનુભવી શકીએ છીએ, જોઈ શકીએ છીએ આપણે, જેથી કરીને આવનારી પ્રજા આ બધી લીલાઓને યાદ કરીને એવી રીતે ભગવાનની ભક્તિમાં પણ પોતે પ્રવૃત્ત થાય. આજે આપણી સમક્ષ માની લો ભગવાનની લીલા ન હોય અને ભગવાન એના ધામમાં જ બેઠા બેઠા બધું કરતા હોય તો આપણને એની આપણે કહીએ કે પહોંચી જ ન શકીએ. આજે જેમ કે આપણે એક એક્ઝામ્પલ લઈએ, આપણે જેમ કે અમેરિકન પ્રાઇમ મિનિસ્ટર હોય કે આપણા ભારત દેશના પણ વડાપ્રધાન હોય, આપણે કેટલાય વડાપ્રધાન આવે ને વયા જાય અને અલગ અલગ પ્રેસિડેન્ટો આવે ને વયા જાય,
પણ આપણને એની સાથે મળવાનો મોકો ન મળે તો આપણા માટે કેટલું ઇમ્પોર્ટન્સ હોય, બહુ ઓછું ઇમ્પોર્ટન્સ હોય ને. ખાલી 5 વર્ષમાં એકવાર જયારે ઇલેક્શન દેવા પૂરતું જ આપણે ઇમ્પોર્ટન્સ સમજીએ, આપણે ડ્યુટી સમજીએ. પણ હવે એ જ વડાપ્રધાન આપણા ઘરે આવે, આપણા શહેરમાં આવે, આપણને દર્શન આપે તો આપણને કેવું સારું લાગે. અરે હા, એ તો આવ્યા હતા, વડાપ્રધાન મારી ઘરે આવ્યા હતા, આપણે કેટલું યાદ કરીએ ને. તો આવી જ રીતે ભગવાન જયારે અવતરિત અને પ્રગટ થાય અને ભગવાન જે બધી લીલાઓ બતાવે, આપણે એ બધી લીલાને આજે પણ યાદ કરીએ છીએ ને. આપણે આજે જેમ કે હમણાં અંબાણીના લગ્ન થયા, આપણામાંથી કોઈકને એવો મોકો મળી ગયો હોય કે એના અંબાણીના લગ્નમાં એટેન્ડ કરવાનો એનો ચાન્સ મળી ગયો, તો શું કે અરે હા, તને ખબર છે અંબાણીના લગ્નમાં ગયો તો આવી રીતે આમ હતું, ઓલી રીતે આમ હતું, બધું કેવું સરસ રીતે બધું વર્ણવે આપણને, કેવો આપણને યાદગાર પ્રસંગ બની જાય આપણને. પણ હવે અત્યારે આપણા લોકો બધા માટે અંબાણીના લગ્ન થઈ ગયા, વહી ગયા, બધું પતી ગયું, આપણને એટલું મહત્વ લાગે જરા, રાત ગઈ બાત ગઈ તેમ બધું થઈ જાય ને. આવી જ રીતે ભગવાન એકચ્યુઅલી આવે છે શું કામે? ભક્તો સાથે આનંદ માણવા માટે, ભક્તોની સમક્ષ લીલાઓ પ્રદર્શિત કરવા માટે, કે જેથી કરીને આવનારી પ્રજા એને ફોલો કરી શકે. બાકી તો બધા ઉદ્દેશ ભગવાન તો એના ધામમાં બેઠા બેઠા બી કરી શકે છે. ભગવાન પાસે તો બધો ઐશ્વર્ય છે, બધી શક્તિ રહેલી છે. હવે પછી ભગવાન આપણને 9મા શ્લોકમાં બતાવે છે કે હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે. તો અત્યાર સુધી ભગવાને આપણને પોતાના પ્રાગટ્ય વિશે બતાવ્યું, પોતાના દિવ્ય શરીર વિશે. ભગવાન આપણને આગળના શ્લોકમાં એના કર્મો વિશે બી બતાવશે. અને જે આ જાણી જે છે એના માટે કહે છે કે તે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. એટલે કે ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલા, ધામ, આ બધા વિશે આપણે જેટલું ચિંતન કરીએ, જેટલું સ્મરણ કરીએ, એટલું આપણને ભગવાનમાં રસ વધારે પડે. આપણે જેમ આપણે દાખલા રૂપે લીધું ને, એ પ્રાઇમ મિનિસ્ટર આપણા ઘરે આવ્યા હોય, ભલે 5-10 વર્ષ પછી વયા જાય તો આપણે પ્રસંગને કેટલો યાદ કરીએ, આપણે કેટલો આનંદ માણીએ એ પ્રસંગને યાદ કરીને. તને યાદ છે એ દિવસે મારા વડાપ્રધાન મારા ઘરે આવ્યા હતા, તને યાદ છે હું એ દિવસે અંબાણીના લગ્નમાં ગયો હતો, કેટલું બધું આપણે યાદ કરીએ. આવી જ રીતે ભગવાન પણ બતાવે છે કે જે ભગવાનના પ્રાગટ્ય, નામ, રૂપ, ગુણ, લીલાનું જે વારે ઘડીએ સ્મરણ કરે છે, અને ભગવાનના કર્મો અથવા ભગવાનની આ બધી લીલા છે. એકચ્યુઅલી ભગવાનના કર્મો ન કહી શક્યા, ભગવાન જે બધી લીલાઓ, જેમ કે ગોવર્ધન પર્વત ઉચૈકો, કાલિયો નાગનું મર્દન કર્યું, આ બધી ભગવાનની લીલા છે. આપણે અને એનું જેટલું સ્મરણ કરીએ તો પણ આપણે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણને મુક્તિ પ્રાપ્ત થઈ શકે છે. પણ જેમ અહીંયા ભગવાન કહે છે આ એટલું સહેલું છે નહીં. એના સંદર્ભમાં પછી ભગવાન આપણને કહે છે કે આ ક્યારે થઈ શકે? તો ભગવાન 10મા શ્લોકમાં કહે છે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત થઈને. એટલે કે જ્યારે અનાસક્તિ અને વિરક્તિ કેળવીએ, ભય અને ક્રોધથી આપણે મુક્ત થઈએ, મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને, એટલે કે સંપૂર્ણ રીતે ભગવાનમાં જ આપણે તન્મય થઈ જઈએ, ભગવાનમાં લીન થઈ જઈએ, ભગવાનનું નામ સ્મરણ આપણે કન્ટિન્યુઅસલી કરતા હોઈએ, સાથે સાથે આપણે સંપૂર્ણ આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધાથી આપણે પોતાને ભગવાનને સમર્પિત કરી દઈએ, તો ત્યારે ભગવાન કહે છે કે અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે, અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. ભગવાનના પ્રેમને ક્યારે પામી શકે? જ્યારે આપણે ભગવાનના ધામમાં પહોંચીએ ત્યારે જ ને. એના વગર આપણને ભગવાનનો પ્રેમ ક્યાંથી મળે? ભગવાનની સાથે સાનિધ્ય માણવા આપણને ક્યાંથી મળે? ભગવાનની સાથે રમવા, બેસવા, ઉઠવા, ખાવા પીવા ક્યાંથી મળે? ત્યારે આપણે ભગવાનના ધામમાં પહોંચીએ ત્યારે. અને ક્યારે પહોંચી શકીએ? જ્યારે આપણે સંપૂર્ણ રીતે વિરક્તિ અને આસક્તિ રહિત થઈ જઈએ, ભય અને ક્રોધથી રહિત થઈ જઈએ તો. અને આ બધું ત્યારે જ થઈ શકે જ્યારે આપણે સંપૂર્ણ રીતે ભગવાનની શરણાગતિ લઈએ ત્યારે, અને ભગવાનની અનન્ય ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈએ, તો જ આપણને આ બધા લાભ મળી શકે. પછી ભગવાન આપણને કહે છે કે બધા માટે તો આ ચીજ પોસિબલ હોતી નથી. એના સંદર્ભમાં પછી હવે શોર્ટકટ શું છે? તો ભગવાન કહે છે કે ભાઈ ઠીક છે, ચાલો બધા આવી રીતે મારી તો અનન્ય ભક્તિ કરી શકતા નથી, મારી શરણાગતિ લેતા નથી, મને પૂછતા નથી, મારી સેવા નથી કરતા. તો જે લોકો ચાલો જે ભાવથી આવે છે, એટલે કે છે કે જેઓ જેવી રીતે મારો આશરો લે છે તેમને તે જ રીતે હું ફળ આપું છું. એ પાર્થ, બધા જ મનુષ્ય મારા સર્વ પ્રકારે મારા માર્ગને જ અનુસરે છે. કારણ કે આના સંદર્ભમાં આપણે જાણશું, આપણે શોર્ટમાં આપણે અત્યારે લઈએ, જેમ ભગવાન આપણને 7મા અધ્યાયમાં બતાવે છે ને, 4 પ્રકારના લોકો ભગવાનની શરણાગતિ લે છે. માની લો કોઈને તકલીફ થઈ છે, ભગવાન પાસે ગયો, ભગવાન એની તકલીફ દૂર કરશે. કોઈકને કઈક ઈચ્છા છે, ભગવાન મને સારી છોકરી મળી જાય, મારો વ્યવસાય બહુ વધારે થાય, મને નોકરીમાં આટલું બધું પ્રમોશન મળે, મારી સેલેરી આટલી વધે, ભગવાન કહેશે ચાલ બેટા તને એવી આપી દઉં છું. કોઈકને કંઈક જિજ્ઞાસુ થાય કે અરે વાહ, ભગવાનનો આટલો બધો મહિમા છે, ચાલ ને કંઈ જાણીએ, તો ભગવાન એની પણ ઉત્સુકતા પૂરી કરશે. એટલે કે જે લોકો જેવા આશ્રયથી અથવા જેવા ભાવથી ભગવાનને શરણે જાય છે, ભગવાન એની ઈચ્છા પૂરી કરી છે. હવે થોડું બીજા સંદર્ભમાં બી લઈએ, કારણ કે કોઈક માની લો એવી રીતે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવા માંગતો હોય,
તો ભગવાન એને પણ આપે છે કે જા તું પણ મારી રીતે મને પ્રાપ્ત કરીશ. જે લોકો જ્ઞાન માર્ગે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે, પરમાત્મા રૂપમાં ભગવાનને ખોજતા હોય, તો ભગવાન એને પણ આપણે ફળ આપે છે. અને જે ભગવાનના ભક્તો હોય, ભગવાનને સાકાર રૂપમાં ભક્તિ કરતા હોય, તો ભગવાન એને પણ દર્શન આપે છે અને એની પણ આપણે દિવ્ય રક્ષણ એને પ્રદાન કરે છે, એની પણ જરૂરિયાત પૂરી કરે છે અને એની પાસે પણ જે હોય છે એનું રક્ષણ કરે છે. તો ભગવાન બધાને જો લોકો જેવી રીતે ભગવાન પાસે જાય, શરણ લે અથવા તો ભગવાનને માને, ભગવાન એવા ભાવો એના પ્રમાણે પૂર્ણ કરે છે. આપણે જેમ કે આના સંદર્ભમાં આપણે કોઈક એક્ઝામ્પલ લઈએ. માની લ્યો આપણે એક હસબન્ડ વાઈફ હોય, આ વાઈફ કહે કે ભાઈ મને મારા દરેક બર્થડેમાં મને આ ગિફ્ટ જોવે છે તમારે. પતિ શું કરે? ઠીક છે, ચાલ તને એ ગિફ્ટ લઈને હું આપી દઈશ તમારે. કોક શું કે મને તો દર મહિને મારા હાથમાં તમારે આટલા રૂપિયા મૂકવા પડશે, મને કઈ ગિફ્ટ બિફ્ટ અને યરલી ગિફ્ટમાં ઇન્ટરેસ્ટ નથી તમારે. તો પતિદેવ શું કરે કે ભાઈ ચાલો એવી હું તને આપી દઈશ. એટલે કે એના પરિવારજનોની જે માગણી પૂરા કરતા હોય, જે ઘરના માલિક હોય, તો ભગવાન પણ આપણા બધાના માલિક છે. આપણે જેવા ભાવથી પાસેથી જઈએ, ભગવાન પાસે માગણી પૂરી કરીએ, ભગવાન કહે છે હાલે બેટા તને હું બધું પણ આપી દઉં છું. એટલે ભગવાન આપણને બતાવે છે અને સાથે સાથે પણ કહે છે કે બધા જ મનુષ્ય સર્વ પ્રકારે મારા માર્ગને અનુસરે છે. એટલે કે કોઈ તમોગુણી અને નાસ્તિક પણ જો હોય, માની લ્યો, તો એ પણ તો અલ્ટિમેટલી ભગવાનનો જ માર્ગ છે ને. કારણ કે આ ત્રિગુણી માયામાં જ બધા માર્ગો આપણે આવેલા છે. એના સિવાય બીજો કોઈ માર્ગ તો હોય જ નહીં. કોઈ કે ના હું તો ભગવાનમાં માનતો જ નથી, તો એ પણ તો માર્ગ કયો થયો અલ્ટિમેટલી? તમોગુણી અથવા નાસ્તિકનો જે ફોલો કરે છે એ માર્ગ એ તો ભગવાન નથી થયો ને. અને જે ભગવાનને શરણે જાય છે એ પણ ભગવાનનો માર્ગ છે. અને કોઈક આ દુનિયામાં માને છે કે મોજ શોખ કરો અને બધું માણો, એટલે કે રજોગુણી ફોલો કરતો હોય, તો એ પણ તો ભગવાનનો જ માર્ગ છે ને આપણે. એટલે કે બધા માર્ગો એકચ્યુઅલી ભગવાન દ્વારા સર્જાયેલા છે અને આપણે બધા કોક ને કોક પંથે આપણે ચાલીએ છીએ. અને એ સેન્સમાં આપણે ભગવાન તરફ આપણે જવું જ પડશે, તો જ આપણું કલ્યાણ છે. આપણે પછી 13મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે, પોતાના કર્મો વિશે હવે બતાવે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્માનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે. જો કે હું આ વ્યવસ્થાનો સ્રષ્ટા છું, તેમ છતાં અવિકારી હોવાથી હું આ કરતા છું તેમ તું જાણ. તો આ જે વર્ણ વ્યવસ્થા જે છે આપણે, એટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્ર, એ આપણે કહી શકીએ એક સરસ મજાની વ્યવસ્થા છે. ભગવાન જ પોતે કહે છે કે આ વ્યવસ્થાનો સ્રષ્ટા છું, એટલે કે ઓરિજિનેટર છું. પણ આને આપણે વ્યવસ્થાની બદલે આપણે શું કરી દીધેલું છે? આપણે એને વિભાજન તરીકે સમજીએ છીએ. આપણે એને વિભાગ તરીકે સમજીએ છીએ. પણ આ વિભાગ નથી, પણ વિભાજન નથી, પણ આ એક સરસ મજાની વ્યવસ્થા છે. આપણે કહી શકીએ આ એક કહીને કે આપણે જેમ કે આપણા શરીરમાં પણ આ વ્યવસ્થા એપ્લાય થાય છે, આપણા ઘરમાં, કુટુંબમાં પણ આ વ્યવસ્થા એપ્લાય થાય છે, અને દેશમાં પણ આ વ્યવસ્થા એપ્લાય થાય છે, આપણા ઇવન ઓફિસમાં પણ આ બધી વ્યવસ્થા એપ્લાય થાય છે. જેમ કે આપણા શરીરથી આપણે એક્ઝામ્પલ લઈએ, આપણા જેમ કે બુદ્ધિ અથવા જો હેડ હોય એ શેનું છે? આપણે તો કે ભાઈ બ્રાહ્મણનું, એમાં આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ. પછી ક્ષત્રિય એટલે કે આપણા શરીરથી આપણે બધા જે કાર્યો કરીએ છીએ, આપણે બળ દેખાડીએ છીએ આપણે. અને શુદ્ર એટલે કે જે આપણે બધી પાચન ક્રિયા ને બધી જે હોય છે, જેનાથી આપણે વૈશ્ય લોકો બધું આદાન પ્રદાન કરતા હોય, તો આપણે પણ આ બહારની દુનિયાની સાથે આપણે પેલા ભોજન ગ્રહણ કરીએ છીએ અને ફરીથી પાછો મળત્યાગ કરીએ છીએ, એટલે વૈશ્ય આવી ગયા. અને આપણા પગ જે છે આપણા કહીએ કે શુદ્ર છે આપણે, કારણ કે આપણને પગ જ જે છે આપણને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં મદદ કરે છે આપણને. એટલે કે આ શરીરમાં પણ આપણી વ્યવસ્થા છે. આપણા ઘરમાં આપણે કહીએ તો ભાઈ આપણા ઘરમાં પણ શું છે? આપણા જે મોટા ફેમિલી મેમ્બર હોય, કે જે લોકો બધું આ જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય, પોતાની પ્રજાને જ્ઞાન આપતા હોય, બ્રાહ્મણત્વનું રોલ નિભાવે છે. ઘરમાં જે પુરુષ હોય, બહાર જઈને પોતે આજીવિકા કરતા હોય, તો આપણે કહી શકીએ ક્ષત્રિયનો રોલ છે. ઘરમાં જે મહિલા હોય, એકબીજા માટે આપણે ખાવાનું બધું બનાવતી કરતી હોય, એ આપણે વૈશ્ય રૂપમાં લઈ શકીએ. ઘરમાં જે આપણે બાકી બધા કર્મચારીઓ હોય છે, જે આપણને કામમાં મદદ કરે છે, એ આપણે શુદ્રના રૂપમાં લઈ શકીએ. આપણા ઓફિસમાં પણ આ વ્યવસ્થા હોય છે. સમાજ અને દેશમાં પણ આ બધી વ્યવસ્થા રહેલી હોય છે. તો જેમ ભગવાન એ બતાવે છે, આ વ્યવસ્થા તરીકે આપણે એને સમજવાની છે, નહીં કે જે આપણે ખોટી રીતે મિસઇન્ટરપ્રેટ કરીએ છીએ. આપણે ભાગલા પાડી દીધા, વિભાગ પાડી લીધા, ડિવિઝન પાડી લીધા, એવી રીતે આનો કોઈ મતલબ છે નહીં. અને આના સંદર્ભમાં ભગવાન આપણને બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્યના કયા ગુણો હોય છે અને કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે, એ પણ આપણને 18મા અધ્યાયમાં ઓર ડિટેલમાં સમજાવે છે. તો આ બધા થઈ ગયા ભગવાનના દિવ્ય કર્મો અથવા ભગવાનની લીલાના સંદર્ભમાં ભગવાને આપણને બતાવ્યું. હવે પછી 14મા શ્લોકમાં ભગવાન આપણને સ્પષ્ટીકરણ કરે છે કે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. જેમ ગઈકાલે પણ ભગવાને આપણને બતાવ્યું ને કે મારે કંઈ મેળવવા માટે પોસિબલ નથી, અથવા તો મારી પાસે કોઈ ચીજનો અભાવ નથી, તેમ છતાં પણ હું કાર્ય કરું છું. તો ભગવાન આવી રીતે કઈ ને કે નિષ્કામ ભાવે આ બધા કાર્ય કરે છે તમારે. અને જે મનુષ્ય મારા વિશેના સત્યને જાણે છે, તે પણ
કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. તો ખાલી આટલી જાણવું આપણા માટે પર્યાપ્ત નથી, પણ આપણે પણ એવી ભાવનાથી, નિષ્કામ ભાવથી આપણે કર્મ કરવાનો છે. જો આપણે સ્વાર્થ ભાવનાથી કર્મ કરીએ તો આપણે સમજ્યા જ નથી, જાણ્યા જ નથી. આપણે જેમ અહીંયા ભગવાન કહે છે કે જે જાણી લે છે, એ જાણવાનો મતલબ કે ભાઈ આપણે જે કર્મ કરીએ છીએ, જેમ ભગવાન નિષ્કામ ભાવે કર્મ કરે છે, ભગવાનને કોઈ કર્મ ફળમાં આકાંક્ષા હોતી નથી, આપણે પણ એવી જ રીતે નિષ્કામ ભાવે કર્મ કરવાના છે. અને જે કાંઈ પણ ફળ આપણને પ્રાપ્ત થાય છે એ પણ આપણે ભગવાનને અર્પિત કરીને આપણે એને માણવાના છે, અથવા તો ભગવાનને સાથે રાખીને એને જોડીને ચાલવાના છે. તો આપણો એ સંપૂર્ણ રીતે નિષ્કામ ભાવ કહેવાય. અને એવા જો નિષ્કામ ભાવે કર્મ કરેલા હોય તો આપણે એનાથી બદ્ધ થતા નથી, અથવા તો બંધન કરતા આપણને થતા નથી. હવે પછી ભગવાન આપણને આગળ બતાવે છે કે ભાઈ આમ જાણીને પૂર્વના મુમુક્ષુએ કર્મ કર્યા હતા અને તેથી તે મોક્ષ પામ્યા હતા. એટલે કે આવી રીતે જો નિષ્કામ ભાવે આપણે કર્મ કરીએ, જે ભગવાન આપણને ત્રીજા અધ્યાયમાં પણ બતાવ્યું કે ભાઈ જો આપણે નિષ્કામ ભાવે કર્મ કરેલું હોય તો આપણે ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ છીએ. અને આપણને 12મા અધ્યાયમાં પણ ભગવાન જે અલગ અલગ આપણને 6 લેવલ જે છે એમાં પણ નિષ્કામ ભાવે ત્રીજા સ્ટેપમાં મૂકે છે. અને ત્યારે પણ આપણને બતાવે છે કે ભાઈ નિષ્કામ ભાવે કરેલી જે કર્મ હોય છે એ આપણને પૂર્ણતા પ્રાપ્ત કરાવે છે. પૂર્ણતા એટલે કે ભગવાન પ્રાપ્ત કરાવે છે. અને અહીંયા પણ મોક્ષ એટલે કે ભાઈ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણે મુક્ત થવું. એના સંદર્ભમાં પછી ભગવાન કહે છે, માટે પ્રાચીન કાળના પૂર્વજોની જેમ તું પણ દિવ્ય ભાવનામાં રહી સ્વધર્મ બજાવ. તો આના સંદર્ભમાં જો ભગવાન બે ચીજ સરસ રીતે કમ્બાઈન્ડ કરીને અહીંયા બતાવે છે અર્જુનને. ફરીથી પાછો એને મોટિવેટ કરે છે અને પ્રેરણા આપે છે. શું કહે છે કે ભાઈ દિવ્ય ભાવનામાં રહીને. તો દિવ્ય ભાવનાનો મતલબ શું? કે ભાઈ આ આધ્યાત્મિક જ્ઞાન, આ દિવ્ય જ્ઞાન અથવા આ આત્મજ્ઞાન કેળવીને તું રહીને તારો સ્વધર્મ બજાવ. સ્વધર્મ અર્જુનનો શું હતો? તો કે ભાઈ ક્ષત્રિય તરીકે લડાઈ કરવાનો. તો આપણે પણ શું કરવાનું છે કે ભાઈ આ આધ્યાત્મિક, આ આત્મજ્ઞાન અને દિવ્ય જ્ઞાન કેળવીને આપણે પણ જે રોજબરોજના કાર્યમાં આપણે પ્રવૃત્ત થયેલા હોય છે, જેના સંદર્ભમાં આપણે ગઈકાલે ત્રીજા અધ્યાયમાં સમજ્યા ને કે નિત્ય કર્મ અને નિયત કર્મ. નિત્ય કર્મ શું છે કે ભાઈ જ્યાં સુધી આ શરીર ચાલે બધા આપણે નિત્ય કર્મ કરવાના છે. શરીરના ધબકારા ચાલે, આપણી શ્વસન ક્રિયા ચાલે, પાચન ક્રિયા ચાલે, બધું ચાલે. આપણે એ બધા નિત્ય કર્મ થઈ ગયા. અને નિયત કર્તવ્ય કર્મ જેમાં આપણો પોતાનો સ્વધર્મ ને બધું આવી જાય. એટલે કે ભાઈ પહેલું તો આપણે ભગવાનના દાસ બનીને રહેવાનું, ભગવાનની સેવા કરવાનું છે. એ ક્યારે આપણે પ્રાપ્ત કરી શકીએ? જ્યારે આવી દિવ્ય ભાવના રહેલા હોય. એના સંદર્ભમાં આપણે જાણ્યું હતું ને કે ભાઈ એક માળાથી આપણે શરૂઆત કરવાની છે. જો આપણે એક બીનો કરતા હોઈએ તો, અને જે વધારે કરે છે ડેફિનેટલી આગળ વધે. એટલે કે આવી દિવ્ય ભાવના રહીને પહેલો આપણો નિયત કર્તવ્ય કર્મ થઈ જાય છે કે ભગવાનનું દાસત્વ તરીકે ભગવાનની સેવા કરવી. પછી બીજો નિયત કર્મ થઈ જાય છે કે ભાઈ આપણા જે ગુણ ધર્મ પ્રમાણે જે આપણે જેમાં આજીવિકાને રળવામાં આપણે કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય, જે આપણે 8 કલાકની ડ્યુટી કરીએ છીએ એ આપણે નિભાવવાની. અને ત્રીજો નિયત કર્મ થઈ જાય છે જે આપણે સાંસારિક અથવા પરિવારજનોની જે આપણા ઉપર જવાબદારી છે એ જવાબદારી નિભાવવાની. એટલે કે આ અર્જુને પણ અત્યારે એ જ કરવાનું હતું ને. ક્ષત્રિય તરીકે એને યુદ્ધ પણ લડવાનું હતું, અને પોતાના ભાઈઓનો પણ આપણે કહીએ કે રક્ષણ બી કરવાનું હતું, અને પોતાના કહી શકીએ કે કુટુંબીજનોનો આપણે વધ બી કરવાનો હતો. કારણ કે એની સામે અત્યારે વિરોધ પક્ષમાં એ જ કુટુંબીજનો ઉભેલા હતા, અને આ પક્ષમાં પણ એના કુટુંબીજનો હતા. એટલે કે ભાઈ આપણા પણ અત્યારે આ કલયુગમાં આપણે કહી શકીએ આપણા માટે આ જ તો યુદ્ધ છે ને. આપણે પણ ઘણી બધા આપણા બધા માટે આવા બધા સંજોગો અને પ્રસંગો ઉભા થઈ જાય છે. આપણા સામે આપણે ઉભા રહી જાય છે, એની સામે આપણે યુદ્ધ લડવું પડે છે. તો એ પણ આપણો સ્વધર્મ છે. આવી રીતે અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણ પ્રેરણા આપીને ફરીથી ઉભા થવાનું કહે છે. અને હવે 17મા શ્લોકમાં કહે છે, કર્મની આંટી ઘૂંટીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે. સમય થઈ ગયો છે, પણ આજે આપણે થોડું ઘણું ઇન્ટ્રોડક્શનમાં અને બધામાં આપણે સમય વાપર્યો હતો. એટલે કે 5 થી 10 મિનિટ આપની વધારે લઈશ. તો બધાને વિનંતી છે, પ્લીઝ જોડાયેલા રહીએ. આજે હું આપણી પરમિશન નથી ચાહતો, કારણ કે આજે આપણે કમ્પ્લીટ કરવું છે. ભગવાન આટલું સરસ આપણને જ્ઞાન આપતા હોય, આપણે કેવી રીતે વચ્ચેથી ઉભા થઈને આપણે ડિસકન્ટિન્યુ કરીએ? આપણે પણ તો ભગવાનને આદર માન સન્માન આપવાનું છે. ભગવાને આપણને પોતાની પ્રાગટ્યની આ લીલા બતાવી, ભગવાને પોતાના કર્મોની લીલા બધી બતાવી આપણને. આપણે પણ એમાં પ્રવૃત્ત થવાનું છે ને આગળ વધવાનું છે. હવે 17મા શ્લોકમાં ભગવાન કહે છે કે કર્મની આંટી ઘૂંટીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે. માટે મનુષ્ય કર્મ શું, વિકર્મ શું ને અકર્મ શું છે તે સારી રીતે જાણી લેવું જોઈએ. આના સંદર્ભમાં આપણે શોર્ટમાં જો આપણે જાણીએ તો ભાઈ કર્મ શું છે? કર્મને આપણે 2 ભાગમાં વિભાજિત કરી શકીએ. એક તો શું, આપણે સકામ કર્મ અને નિષ્કામ કર્મ. સકામ કર્મ એટલે કે આપણા સ્વાર્થ માટે આપણે કરીએ અથવા તો કોઈ ઈચ્છાની સાથે કરીએ, આપણું સકામ કર્મ થઈ ગયું. અને નિષ્કામ કર્મ જેમ આપણે બધું ડિસ્કસ કર્યું એ પ્રમાણે. અને વિકર્મ એટલે કે શું? કે ભાઈ આપણે નેગેટિવ કર્મ, જે શાસ્ત્રોમાં વર્ણવાયેલું હોય એનાથી આપણે ઊંધું કરીએ, એનાથી વિપરીત કરીએ, એ થઈ ગયું આપણું વિકર્મ. અને અકર્મ એટલે કે શું?
કે ભાઈ જેમાં આપણે એટલે કે આધ્યાત્મિક કર્મ થઈ ગયા, આપણે એવી રીતે આપણે યાદ રાખી શકીએ. એટલે કે ભાઈ અકર્મ એટલે કે ભાઈ જેમાં આપણે ભગવાનને જોડીને ચાલીએ, ભગવાનને સાથે રાખીને ચાલીએ, અથવા તો એવી દિવ્ય ભાવના આપણે જોડીને ચાલીએ કે ભાઈ હું ભગવાનનો દાસ છું અને જે કાંઈ પણ હું કરું છું ભગવાન માટે, ભગવાન થકી અને ભગવાન દ્વારા જ કરી રહ્યો છું, એવી ભાવનાથી જે આપણે કર્મ કરીએ એ આપણું થઈ ગયું અકર્મ તમારે. એટલે કે આ રીતે અહીંયા ભગવાન 3 કર્મ બતાવે છે અને પેટા વિભાગના હિસાબે આપણે 4 રીતે સમજ્યા. અકર્મ એટલે કે સકામ કર્મ, નિષ્કામ કર્મ, વિકર્મ અને અકર્મ, એવી રીતે. હવે પછી ભગવાન આમાં જે સર્વોપરી જે કર્મ જે છે એ આપણને બતાવે છે. આ આપણે કહી શકીએ કે થોડું ઘણું આપણે 3જા અધ્યાયના એક્સટેન્શન રૂપમાં આ 2 શ્લોક આપણે આવે છે. તો 18મા શ્લોકમાં આપણને ભગવાન કહે છે કે જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મને જુએ છે તે સર્વ મનુષ્યમાં બુદ્ધિમાન છે અને સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલો હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલો છે. તો આના સંદર્ભમાં શોર્ટમાં આપણે લઈએ કે ભાઈ કર્મમાં અકર્મ એટલે કે ભાઈ આપણે જે બધી રોજબરોજની જે બધી પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ એમાં પણ આપણે ભગવાનને સાથે રાખીને અને જોડીને ચાલીએ, અથવા તો એમ માનીએ કે ભાઈ હું કાંઈ પણ જે કર્મમાં પ્રવૃત્ત થયેલું છું ભગવાન થકી જ આમાં પ્રેરાયેલો છું, ભગવાન દ્વારા જ મને બળ મળેલું છે અને ભગવાન માટે જ હું આ બધા કર્મ કરું છું, એવી ભાવનાથી આપણે કરીએ તો આપણું કર્મમાં અકર્મ થઈ ગયા. અને અકર્મમાં કર્મ એટલે કે શું ભાઈ, માની લો આપણે ભગવાન માટે, આપણે ભગવાન માટે નહીં પણ આપણે માની લો આપણા આત્મકલ્યાણ માટે નિત્ય દાસ તરીકે આપણે માની લો એક 4 માળાનો નિયમ લીધેલો, એકાદશીનો વ્રતનું આપણે નિયમ લીધેલું તમારે, પછી આપણે ડેઈલી મંદિરે જવાનો એક ટાઈમ આપણે નિયમ લીધેલો, સવારે મંગળા આરતીનો આપણે નિયમ લીધેલો, તુલસી આરતીનો આપણે નિયમ લીધેલો, અથવા તો ડેઈલી આપણે ભગવદ્ ગીતા અથવા ભાગવતમના આપણે 1 અધ્યાય અથવા 10 પાના વાંચવાનો આપણે નિયમ લીધેલો. આપણે સમજીએ છીએ કે આ બધું આધ્યાત્મિક છે, અકર્મ છે. પણ હવે આ જ આધ્યાત્મિક કર્મમાં આપણે કર્મ સમજીએ કે ભાઈ આ તો મારું કર્મ છે જ, કારણ કે મારે તો ભગવાનના દાસ તરીકે તો આ તો બધું કરવું જ પડશે. આજે જેમ કે આપણે જેમ કોઈ માણસને આપણે એમ્પ્લોયમેન્ટમાં રાખીએ તો એની જોબ રિસ્પોન્સિબિલિટીઝ આપણે આપીએ ને કે ભાઈ તારી આટલી જોબ રિસ્પોન્સિબિલિટીઝ હશે. નાનકડો એક્ઝામ લઈએ કે ભાઈ આપણા ઘરમાં સ્વીપરને આપણે નોકરીએ રાખ્યો, કામ માટે રાખ્યો, એનું શું ભાઈ તારે દિવસમાં 2 વાર ઝાડુ પોતા કરવા પડશે, બારી બારણાની બધાની ઝાડપોછ કરવી પડશે, બધા ફર્નિચરની તારે ઝાડપોછ કરવી પડશે, આટલું કામ તો તારે કરવાનું જ છે. તો આ જે આપણે કર્મ કરીએ છીએ આ તો આપણી બેઝિક ડ્યુટી થઈ ગઈ, આપણી મેઇન રિસ્પોન્સિબિલિટીઝ થઈ ગઈ. આપણે એમ નથી સમજવાનું કે આ બધું જે આપણે કરીએ છીએ ભગવાન માટે કરીએ છીએ, ઇનફેક્ટ આપણું જ કર્મ છે. એટલે કે એ જ અકર્મમાં કર્મ જુએ છે તો ભગવાન કહે છે કે સૌથી વધારે બુદ્ધિમાન છે. એટલે કે કેવી રીતે આપણે કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જોવું એના સંદર્ભમાં આપણે સમજ્યા. અને આવી રીતે જો આપણે કર્મ કરતા હોઈએ તો આપણે દિવ્ય અવસ્થામાં રહેલા બી છીએ અને સારા આપણે બુદ્ધિમાન પણ કહેવાઈએ. પણ આપણે કહીએ કે ના ના આ તો બધું મેં ભગવાન માટે કરેલું છે અને આ બધું મારા માટે કરું છું, આ બધું મારા પરિવારજનો માટે કરું છું, આ બધું સમાજ માટે કરું છું, આવો બધો અલગ અલગ ભેદભાવ જો આપણે કરીએ તો આપણે ડેફિનેટલી બુદ્ધિમાન નથી. હવે પછી 30મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે, તમે કહેશો કે ભાઈ આપણે 18મા શ્લોકમાંથી સીધા 30 શ્લોકમાં જગમાડી ગયા. તો હા, આપણે આ લેવલ 1માં છીએ, ઇમ્પોર્ટન્ટ અને અગત્યના શ્લોક લઈએ છીએ, પણ જસ્ટ શોર્ટમાં આપણી જાણકારી માટે 18 થી લઈને 30ની શ્લોકમાં વચ્ચે ભગવાન અલગ અલગ પ્રકારના 10 પ્રકારના આપણને યજ્ઞો બતાવે છે. એમાં અષ્ટાંગ યોગ, હઠ યોગ, જ્ઞાન યોગ, આપણે કહે ને કે ભક્તિ યોગ બધું આવી જાય છે, કેવી રીતે બધા લોકો યજ્ઞ કરે છે. અને પછી 30મા શ્લોકમાં ભગવાન બતાવે છે કે યજ્ઞના અર્થને જાણનારા. આનો અર્થ આપણે ઓલરેડી ગઈકાલે પણ થોડો ઘણો જાણી ગયા હતા કે જે કળિયુગમાં આપણે જપ યજ્ઞ છે જે છે આપણા માટે સીધો સાધો અને સરળ છે. એટલે કે યજ્ઞના અર્થને જાણનારા આ સર્વ યજ્ઞકર્તાઓ ભગવાન એટલા માટે કહે છે કે જે અલગ અલગ 10 પ્રકારના જે બધા યજ્ઞ બતાવ્યા ને એ લોકો પ્રવૃત્ત થતા અને યજ્ઞકર્તાઓ કહેવાય. પાપ કર્મોથી મુક્ત થઈ જાય છે અને યજ્ઞોના ફળ રૂપે અમૃતનું આસ્વાદન કરીને પરમ દિવ્ય આકાશ પ્રત્યે આગળ વધે છે. તો પાપ કર્મોથી કેવી રીતે મુક્ત થાય છે? જેમ ભગવાન આપણને ગઈકાલના અધ્યાયમાં 3જા અધ્યાયમાં શું બતાવ્યું કે ભગવાનના જે ભક્તો હોય છે પ્રસાદ તરીકે પોતે ભોજન ગ્રહણ કરે છે, એટલા માટે એ લોકો આપણે ચોર નથી ગણાતા અને એવી રીતે એ લોકો પાપ પણ નથી ખાતા. તો પણ જે લોકો આમાં પ્રવૃત્ત નથી થતા એ નક્કી ચોર પણ છે, નક્કી પાપ પણ ખાય છે અને સાથે સાથે ભગવાને આપણને શું કીધું? નિરર્થક પોતાનું જીવન જીવી રહ્યા છે આપણે. તો આ રીતે ભગવાન જે લોકો આવી રીતે ભગવાનના યજ્ઞમાં પ્રવૃત્ત થયેલા હોય ડેફિનેટલી આ બધા પાપ કર્મોમાંથી પોતે મુક્ત થઈ શકે છે. અને એવી રીતે યજ્ઞોના ફળનું આસ્વાદન એટલે કે ભગવાન આપણા ઉપર કૃપા કરવાના છે અને એ જે કૃપા રૂપી થાય છે જે આપણને દિવ્ય આકાશ એટલે કે આપણી ઉચ્ચતર ગતિ થાય છે અથવા તો આપણું કલ્યાણ થાય છે અથવા તો આપણી પ્રગતિ થાય છે. આપણી અંદર રહેલા આત્માનું આપણે કલ્યાણ કરવાનું છે,
એ જ આપણો પહેલો ધર્મ છે આપણે. અને એ પહેલો ધર્મના સંદર્ભમાં આપણે જે બધી ભગવાનની ભક્તિને બધું કરીએ છીએ, ભગવાન બધું જોવે છે, સાંભળે છે અને અનુભવે છે. તો આપણને ભગવાન પ્રગતિ કરાવે છે. આપણે જે કાંઈ પણ મહેનત બધી કરેલી હશે, એટલે કે આકાશ પ્રત્યે આગળ વધે છે. પછી ભગવાન આપણને હવે 31મા શ્લોકમાં કહે છે કે હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી. જેમ ભગવાન આપણને ગઈકાલમાં પણ સમજાવેલું હતું કે ભાઈ યજ્ઞ કરવો તો જરૂરી છે. ત્યારે જ આપણે સમજ્યા હતા કે ભાઈ આપણે એક માળાથી તો શરૂઆત કરવાની છે. અને આપણે જેમ દાખલો લીધો હતો ને કે પાવલો ડોક્ટર પાસે જઈને ડોક્ટર આપણને કહે ને, ઘરે જઈને તરત પેલા આ ટેબ્લેટ લઈ લેજો, જમીને આ ટેબ્લેટ લઈ લેજો, અને રાતના સૂતી વખતે આ ટેબ્લેટ લઈ લેજો. તો આપણે પણ એ જ કરવાનું છે. જેમ આપણે ગઈકાલે સમજ્યા, તરત ને તરત પેલા એક માળા કરી લેવાની છે. હજી સવારનો ટાઈમ છે, તરત ને તરત ભગવાન માટે ભોગ બનાવી લેવાનો છે. અને તરત ને તરત હોઈ શકે તો બી ઓફિસ ગયા પેલા આપણે મંદિરે દર્શન કરીને જવાનું છે. આટલો આપણે જો નિયમ લઈ લઈએ કેટલું સારું રહે આપણે. એટલા જ માટે ભગવાન કહે છે કે યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી. તો પછી બીજા જન્મમાં કેવી રીતે રહી શકે? કદાચ હોઈ શકે બીજો જન્મ તો એને મનુષ્ય જીવન મળવાનો જ નથી, ઓલમોસ્ટ ગેરંટેડ જ છે. અને એમાં પણ એનું કલ્યાણ થવાનું જ નથી. એટલે કે યજ્ઞ કરવો જરૂરી છે. અને કલયુગમાં આપણે જાણી ગયા કે ભાઈ જપ યજ્ઞ એટલે કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ યજ્ઞ કરવો એ જ આપણા માટે સર્વોત્તમ છે. પછી ભગવાન આપણને 34મા શ્લોકમાં બતાવે છે કે આ બધું જે ભગવાન અત્યાર સુધી જે જ્ઞાન આપ્યું એ જ્ઞાન આપણે કેવી રીતે પ્રાપ્ત કરવું. તેના સંદર્ભમાં કહે છે કે સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. એટલે કે સત્યને જાણવાનો એટલે કે આત્મજ્ઞાન મેળવવાનો પ્રયાસ કર. તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. જેમ આપણે ઇન્ટ્રોડક્શન ને બધું લેતા હતા ત્યારે કીર્તિમાન પ્રભુજી કીધું ને, પ્રશ્નો પૂછવા જોઈએ, સંશય જોઈએ. આટલું જરૂરી છે, પ્રશ્ન પૂછવા જોઈએ આપણે. અને જેમ આપણા મનમાં ડાઉટ ક્લેરિફિકેશન ન થાય, બધા આપણે ગુરુની સેવા કરીને એવા ગુરુનું જો આપણને સાનિધ્ય મળી જાય તો એના સંદર્ભમાં આપણે એની શરણાગતિ લઈને એની સેવા કરીને અને આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ. અને જે કંઈ પણ ડાઉટ થાય આપણે પ્રશ્ન રૂપે પૂછી બી શકીએ. એટલે કે આના સંદર્ભમાં આપણને બધા શિષ્યોના આપણને ગુણ મળે છે. હવે ગુરુના પણ ગુણ બતાવે છે કે કેવી લાયકાત હોય જેના દ્વારા એ લોકો આપણને જ્ઞાન પ્રદાન કરે છે. તો કે છે કે તે પ્રબુદ્ધ આત્માઓ એટલે કે આવા મહાત્માઓ જે ગુરુજનો હોય છે તને જ્ઞાનોપદેશ કરી શકશે, કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું હોય છે. કે એટલે લોકોને ઓલરેડી આત્મ સાક્ષાત્કાર થયેલો હોય છે. એવી અવસ્થા સુધી લોકો પ્રસ્થાપિત થયેલા હોય છે. તો જ આવું જ્ઞાન આપણને લોકો આપી શકે છે. હવે પછી 40મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે પરંતુ જે અજ્ઞાન તથા શ્રદ્ધાહીન મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે. કારણ કે જો જે ગુરુજનો હોય ને એ સૌથી પહેલા તો એ શાસ્ત્રનો સારો લે. કોઈ પણ જ્ઞાન જે ગુરુજનો આપતા હોય એ શાસ્ત્રના વિરુદ્ધ આપણને કોઈ દી બતાવે નહીં. શાસ્ત્રમાં જે લખેલું હોય એ જ આપણને શબ્દશ આપણને બતાવે. હોઈ શકે સમજાવવાની રીત થોડી ઘણી અલગ હોઈ શકે દ્રષ્ટાંત આપવાની રીત અલગ અલગ સંદર્ભમાં બતાવે. જેવા સામે એના શ્રોતા હોય, જેવા એના શિષ્યો હોય એ પ્રમાણે સ્ટોરી અથવા એવા દાખલા આપીને સમજાવે. પણ મેઇન બેઝ હોય તો શાસ્ત્ર જ હોય. શાસ્ત્રની લોકોનું ક્યારેય ઉલ્લંઘન કરે નહીં. એટલા માટે કહે છે ભગવાન કે જે લોકો શાસ્ત્રોની ઉલ્લંઘન કરે છે અથવા તેમાં સંદેહ પ્રગટ કરે છે તેઓ ભગવત ભાવના પામતા નથી અને તેમનું પતન થાય છે. પતન એટલે કે અધોગતિ થાય છે. મનુષ્ય જીવન તો મળતું જ નથી. અને સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં સુખ. શાસ્ત્રમાં જે લખેલું છે, વર્ણવાયેલું છે એ શબ્દ સાચું છે, કારણ કે ભગવાન દ્વારા સંકલન કરતા થયેલું છે. ભગવાન જ કહે છે કે ભાઈ બધા વેદોનું સંકલન કરતા હોઉં છું. તો ભગવાન આપણને શું કામે ખોટું બતાવે? સૌથી પહેલા તો એ સમજવું જોઈએ કે ભગવાનને તો કોઈમાં આપણને ઇન્ટરેસ્ટ જ નથી ને. ભગવાન તો બધું આપણને નિષ્કામ ભાવે બધું આપણને જ્ઞાન ને બધું આપે છે. તો ભગવાન એમાં ખોટું શું કામે આપણને બતાવે આપણને? એટલે કે સંપૂર્ણ રીતે આપણે શાસ્ત્રને સાચા માનવીને જ આપણે આગળ વધવું જોઈએ, તો જ આપણી ઉચ્ચતર ગતિ થઈ શકે. પછી હવે છેલ્લા શ્લોકમાં 42મા શ્લોકમાં ભગવાન કહે છે કે માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. તો આ અધ્યાયમાં આપણે થોડું ડિટેલમાં ઓર સેકન્ડ લેવલમાં જ્યારે આગળ વધશું ને ત્યારે આપણે જાણશું કે આ અધ્યાયમાં ભગવાન જ્ઞાનને છે ને 3 આપણને કમ્પેરિઝન આપીને બતાવે છે. પહેલા આપણને અગ્નિ સાથે કમ્પેરિઝન કરે છે, પછી આપણે નૌકા સાથે કમ્પેરિઝન કરે છે અને પછી અહીંયા શસ્ત્ર સાથે કમ્પેરિઝન કરે છે. તો શોર્ટમાં આપણે જાણી લઈએ, જ્યારે ભગવાન નૌકા સાથે કમ્પેરિઝન કરે છે એટલે કે આપણને આજે શરીર મળેલું છે, આ શરીરને આપણે નૌકા બનાવવાની છે, માધ્યમ બનાવવાનું છે
ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું અથવા આ જ્ઞાન મેળવવા માટે. અને ભગવાન જ્યારે અગ્નિના સંદર્ભમાં બતાવે છે, કમ્પેરિઝન કરે છે, તો જ્યારે આ આત્મજ્ઞાન આપણે કેળવી લઈએ અને અગ્નિ જે મોટી પ્રજ્વલિત થાય, કેવી ભડકે બળતી અગ્નિ હોય, ત્યારે આ આત્મજ્ઞાન કેળવીને આપણા અંદર જે બધા અસુરો અથવા જે બધી નેગેટિવિટી છે એને આપણે બાળીને એમાં ભસ્મ કરવાની છે. આ જ આધ્યાત્મિક અને દિવ્ય જ્ઞાનમાં. અને ત્રીજા કમ્પેરિઝન અહીંયા જે ભગવાન શસ્ત્ર રૂપે બતાવે છે, તો શસ્ત્ર રૂપે એટલે કે આ આત્મજ્ઞાન કેળવીને આપણે વિપન તરીકે વાપરવાની છે, શસ્ત્ર તરીકે. તો શસ્ત્ર શેની આ સંદેશમાં વાપરવાનું છે? આ ભૌતિક દુનિયાના જે કાંઈ પણ આપણને મોહ માયા અને બધા આકર્ષણ છે, એમના બધામાં આપણે શસ્ત્ર રૂપે એને કાપવાનું છે આપણે. અને આસ્તે આસ્તે અનાસક્તિ અને વિરક્તિ કેળવવાની છે. એટલે કે આ 3 કમ્પેરિઝન આપીને આ દિવ્ય જ્ઞાનનો આપણે યુઝ કરી શકીએ છીએ. એ આદ્યમાં ભગવાન બતાવે છે. ડિટેલમાં આપણે લેવલ 2 માં આપણે કવર કરશું. એટલા માટે ભગવાન કહે છે કે ભારત યોગારૂઢ થઈને ઊઠ અને યુદ્ધ કરે. એટલે કે યોગારૂઢ એટલે કે ભાઈ ભગવાનની સાથે જોડાવાની પ્રક્રિયામાં આપણે પ્રવૃત્ત થવાનું છે. અને સાથે સાથે યુદ્ધ કરે એટલે કે ભાઈ આ ભૌતિક દુનિયાનો જે સંઘર્ષ છે એ પણ આપણે લડવાનો જ છે આપણે. એટલે કે બંનેમાં આપણે આગળ વધવાનું છે. તો આ રીતે આપણો અહીંયા 4થો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ વચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે રામ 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 હરે હરે. જય શ્રી રાધા ગોવિંદ પ્રણામ. મેં 10 થી 12 મિનિટ આપનો સમય વધારે લીધેલો, તો એના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌનો. અને હવે કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ.